ઓકે, યસ. હવે સ્ટાર્ટ. ઓકે, ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા સવારનો ખૂબ મહામૂલો, ખૂબ ઇમ્પોર્ટન્ટ સમય અને અત્યારે એ સમય તમે ભગવાનની ભક્તિમાં આપો છો અને મને સંગ આપો છો અને ભગવાનનું જ્ઞાનનું આસ્વાદન કરવા માટે તમે બધા મારી સાથે આવી ગયા છો. મને ખૂબ આનંદ થાય છે, ખૂબ આનંદ થાય છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપા તમારા બધા ઉપર આ જ રીતના બની રહે, એના માટે શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપાને આપણે યાચના કરીએ. અર્જુનજી, ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીની કૃપાની યાચના કરીએ. તમને જેવી ભક્તિ પ્રાપ્ત થઈ કૃષ્ણજીની એવી ભક્તિ અમારા હૃદયમાં પણ પરમાત્મા સ્વરૂપે શિરોદક્ષાઈ વિષ્ણુ સ્વરૂપે જે કૃષ્ણજી બિરાજમાન છે એ પ્રગટ કરે. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ કે જેમના દ્વારા આ જ્ઞાનનું આપણે આસ્વાદન કરી શકીએ છીએ. શાશ્વત ભક્ત જયા પતાકા સ્વામીજી મહારાજના મનિષ્ઠાદાસ પ્રભુજી, બીજા બધા ટીચરો અને બધા સેવકો, બધા ભક્તો જે ભગવાનના દિવ્ય જ્ઞાનને પૃથ્વીના ખૂણે ખૂણે દરેક શેરીઓમાં નિસ્વાર્થ ભાવે વેચવા માટે, વિતરણ કરવા માટે નીકળ્યા છે, બધાને આપણે નમન કરીએ કે એના જેવી ભક્તિ આપણને પ્રાપ્ત થાય. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજર શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. હરે કૃષ્ણ. સો મચ તમારો બધાનો આભાર. હું ફરીથી તમારું બધાનું સ્વાગત કરું છું. મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું સ્વાગત કરતા. વેલકમ વેલકમ. જિગ્નેશ દરબારજી, તમે આવી ગયા છો? યસ, હા છે. ઓકે, તમને કો-હોસ્ટ બનાવી દઉં છું. ઓકે, બીજા આપણા કો-હોસ્ટ દીપ્તિ પંડ્યાજી આવી ગયા છે. ઓકે, બેકગ્રાઉન્ડ નોઇસ નું તમે ધ્યાન રાખજો. અમરીશ પટેલજી પણ આવી ગયા છે. યસ, અમરીશ પટેલજી. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમારું બધાનું સ્વાગત છે. ડોક્ટર ધર્મિષ્ઠાજી, ડોક્ટર ધારા શાહજી, ભાવિન વેદજી, બેલા માતાજી, જિગ્નેશ પંચાલજી, કોમલ કિરણ ગોર માતાજી જે હમણાં પાછળથી જોઈન થયા છે, બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. ભાગવતમ માં હતા ને અમે? યસ યસ યસ, બરાબર છે, બરાબર છે. એટલે જ આપણે શ્લોક પઠન સ્કીપ કરીએ છીએ માતાજી, કે તમે બધા ભાગવતમનું આસ્વાદન કરી શકો. હા, યસ યસ, ભાગવતમનો ક્લાસ અટેન્ડ કરો, ખૂબ જરૂરી છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ સુંદર સમજાવે છે. ભાગવતમ સાક્ષાત કળિયુગમાં શ્રી કૃષ્ણ સ્વયં છે, એમનો વિસ્તાર છે, અવતાર છે ભગવાનનો. તો આજે જે આપણે ચેપ્ટર લેવા જઈ રહ્યા છીએ એમનું નામ છે વિભૂતિ યોગ. વિભૂતિ યોગ એટલે વિભૂતિ એટલે શું? કોણ કહેશે મને? એક શબ્દમાં વિભૂતિ એટલે શું મને કોણ કહી શકશે? વિભૂતિ એટલે શું? એક્ઝેક્ટલી ભગવાન આમાં શું જ્ઞાન આપણને આપશે? કઈ અંદાજ આવે ચેપ્ટરના ટાઇટલ ઉપરથી? પુષ્પા માતાજી, રમેશ માતાજી, રમેશ પ્રભુ, રીટા દવેજી, વિભૂતિ એટલે શું? જિગ્નેશ દરબારજી, નૈયા માતાજી, બોલો. ડોક્ટર ધારાજી, ડોક્ટર ધર્મિષ્ઠાજી,
કોઈક આન્સર આપો. અમરીશ પટેલજી બોલો. વિભૂતિ એટલે શું? પરમેશ્વરનું ઐશ્વર્ય. નીચે એ તો નીચે લખેલું લખેલું છે. ઐશ્વર્ય. બરાબર છે, બરાબર છે. પરમેશ્વરનું ઐશ્વર્ય. બીજું હજી કઈક કેવું હોય તો? અર્પણ પણ કહી શકીએ ને, અર્પણ. અર્પણ. હા. ઓકે ઓકે. બીજો કઈ શબ્દ આપણે જે જોઈએ છે આ ચેપ્ટરમાં ભગવાન આપણને શું આપવા માંગે છે? વિભૂતિ યોગ એટલે આચાર્યોએ આ ચેપ્ટરનું નામ વિભૂતિ યોગ રાખ્યું છે. એની પાછળ એક્ઝેક્ટલી શું ભાવાર્થ હોવો જોઈએ? વિભૂતિ એટલે શું? ભગવાનના દર્શન, સાક્ષાત્કાર. ભગવાનનો સાક્ષાત્કાર, ભગવાનના દર્શન. ઓકે. કોઈ પણ મહાન વ્યક્તિ કે વસ્તુ જે આપણે એનાથી અંજાઈ જઈએ કે એ રીતે એમાં આકર્ષિત થઈએ, એ દરેક વસ્તુ વિભૂતિ. એક્ઝેક્ટલી બરાબર. વિભૂતિ, ગ્લોરિફિકેશન. એક્ઝેક્ટલી. ઓપ્યુલન્સ. તમે ઇંગ્લિશમાં વાંચો તો ઓપ્યુલન્સ, ભગવાનનું ઐશ્વર્ય, પરમેશ્વરનું ઐશ્વર્ય. એટલે ભગવાન પાસે જે કઈ ઐશ્વર્ય છે એની એક ઝાંખી ભગવાન આપણને અહીં આ ચેપ્ટરમાં કરાવવાના છે. શું કામ ભાઈ આપણને ઐશ્વર્ય બતાવે છે? શું કામ આપણે ઐશ્વર્ય જાણવું પડે? આપણને પ્રશ્ન થાય કે શું કામ ભગવાન આપણને એવું કહેવા માંગે છે કે મારી પાસે આ વિભૂતિ છે, મારી પાસે આ વિભૂતિ છે? વાય? ભગવાનની વિભૂતિ જાણવાથી, ભગવાનનું ઐશ્વર્ય જાણવાથી આપણને ભગવાન પ્રત્યે પ્રેમ આવે, આપણને ભગવાન પ્રત્યે ભાવ આવે. આપણને ખબર પડે કે આપણા પિતાજી છે એ કહેવાય કે સર્વશક્તિમાન છે, આ ખ્યાલ આવે તો આપણો ભાવ વધે, એના પ્રત્યે આપણો પ્રેમ એના પ્રત્યે વધે. અને આપણી અંદર જે આપણો ભગવાન સાથેનો જે શાશ્વત સંબંધ છે, આપણે આની પહેલા પણ વાત થઈ હતી કે ભાઈ અગ્નિ છે, ધુમાડાથી ઢંકાયેલો છે, તો ખાલી એક ફૂંક મારવાની જરૂર છે. ફૂંક મારો તરત અગ્નિ પ્રગટ થાય. બરાબર. સેમ વિભૂતિ આપણે જાણીએ, કૃષ્ણજીની વિભૂતિ આપણે જાણીએ, આપણે ખ્યાલ આવે કે નહીં આટલા સર્વશક્તિમાન છે કે જેમાંથી આપણે આવીએ છીએ, તો આપણો જે ભાવ છે, આપણો જે પ્રેમ છે એ તરત પ્રગટ થાય. અને બીજું આ ચેપ્ટરનું એક કહેવાય અલાયદું મહત્વ એ છે કે આ ચેપ્ટરની અંદર ચતુશ્લોકી ગીતા આવે છે, જે 4 શ્લોક છે. બરાબર. એ આ ચેપ્ટરની અંદર 10.8 થી ચાલુ થાય. મેં તમને આની પહેલા પણ કીધું હતું કે તમારે કોઈ શ્લોક કંઠસ્થ કરવાની ટ્રાય કરવી હોય, શરૂઆત કરવી હોય તો તમે 10.8 થી શરૂઆત કરો. પહેલો શ્લોક એ કંઠસ્થ કરવાનો, પછી ધીમે ધીમે સ્ટાર્ટ કરો. પણ સૌથી પહેલો શ્લોક આપણને 10.8 આવડવો જોઈએ. 10.8 યાદ રાખવું બહુ ઈઝી. 108. 108 એકદમ પાયસ કહેવાય ને, પવિત્ર આંકડો છે, પૂર્ણ આંક કહેવાય 108 ને. તો એ 10.8 થી ચતુશ્લોકી ગીતા ભગવાન આપણને કહે છે. પછી આ ચિત્ર વિશે મને કોઈ કહે છે 2 શબ્દો? તમારી સામે જે ચિત્ર છે એ ચિત્ર વિશે કોઈ નવા પાર્ટિસિપન્ટ મને કોઈ કહી શકશે? જૂના પાર્ટિસિપન્ટને તો આઈડિયા છે જ, કારણ કે સ્લાઇડ સેમ રન થઈ છે. યસ, ડોક્ટર દીપ્તિજી, નિકિતાજી, તમને ખ્યાલ છે? ઓકે. નિકિતા જાનીજી. અચ્છા, યસ, નિકિતા જાનીજી, બોલો શું કહેવા માંગો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારો હેન્ડ રેઝ હતો એટલે મેં તમને પૂછ્યું. હરે કૃષ્ણ. ઓકે. બીજા કોઈને ખ્યાલ છે? જગદીશજી, જનાર્દન પરમારજી, જાનકી માતાજી અમદાવાદ, જિજ્ઞા સંઘવીજી. આ પિક્ચર ક્યાંનું છે? ફોટો ક્યાંનો હોય એવો અંદાજ આવે છે તમને લોકોને? રીટા દવેજી. દ્વારિકાનું છે. દ્વારિકા છે. એક્ઝેક્ટલી બરાબર છે. આ પિક્ચર ને આ ચેપ્ટર સાથે શું કનેક્શન છે? જિગ્નેશ દરબારજી. હરે કૃષ્ણ. અમરીશ પટેલજી, આ જે ફોટો છે તમારી સામે, જિગ્નેશ દરબારજી, નયા માતાજી, શું કનેક્શન છે આ ચેપ્ટર સાથે? ભગવાનનું કેટલું ઐશ્વર્ય છે એ હા, બતાવવા માંગે છે. યસ. ઐશ્વર્ય કેટલું છે? શ્રીમદ ભાગવતમ ની અંદર પહેલા સ્કંદના 11મા અધ્યાયમાં આવે છે. બરાબર. દ્વારિકા છે. દ્વારિકાનું ઐશ્વર્ય એટલું હતું, દ્વારિકામાં સુખ સંપત્તિ ઐશ્વર્ય એટલું હતું કે જેટલું સ્વર્ગમાં પણ નહોતું. ઇન્દ્રને પણ ઈર્ષા આવે એવું દ્વારિકા ભગવાને બનાવેલું, ને બધા દેવી દેવતાઓ મોહિત થાય એવું દ્વારિકા. તમે જો એમાં 3 વ્યક્તિ તમને દેખાય છે. કૃષ્ણજી છે, બાજુમાં બલરામજી ઉભા છે, અને એક નારદજી હવામાં તરતા ઉડતા દ્વારિકાના દર્શન કરવા આવે છે. તો અત્યારે જે આપણે દ્વારિકા જોઈએ ને, એકદમ નાનું એવું દ્વારિકા આપણે જોઈએ છે, એ ઓરિજિનલ દ્વારિકા આખું નથી. ઓરિજિનલ દ્વારિકા છે પણ આખું નથી. આખું દ્વારિકા તમે વિચાર કરો કે 16,108 જે ઠાકોરજીને જે રાણીઓ હતી, બધા માટે એક એક ભવ્ય મહેલ હતા. ભવ્યાતિ ભવ્ય 16,108 મહેલ. તો એ દ્વારિકાથી છેક શરૂઆત થાય અને છેક કચ્છ સુધી ફેલાયેલું હતું દ્વારિકા. ખૂબ મોટું દ્વારિકા હતું એ સમયે, અને એનો વૈભવ
ઇન્દ્રને પણ એ કહેવાય ઈર્ષા આવે, ઇન્દ્ર કરતા પણ મોટા મોટા અને વિશાળ મહેલો. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી લખે છે, ગોલોક ધામ વિશે લખે છે, તો ભગવાન એના જેવું ધામ અહીંયા દ્વારિકા ઉતારે છે. બ્રહ્માજી લખે છે, ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ નું તેસુ તેસુ. હરિ મહેશ શિવજી કરતા પણ ઊંચું ધામ છે, બરાબર. એનું વર્ણન બ્રહ્માજી લખે છે, બરાબર, બ્રહ્મ સંહિતાની અંદર. તો નારદજી આવે છે. એક વખત નારદજી આવે છે અને આપણે આ ચર્ચા થઈ ગઈ, બરાબર, ગોપીઓની, કે ભગવાનને માથું દુખતું હતું. એક વખત બ્રહ્માજી આવે છે દ્વારિકામાં. બ્રહ્માજી ને એમ હતું ભાઈ હું તો બ્રહ્મા છું, થોડુંક અહમ જેવું હતું. એટલે બાર દ્વારપાલ ને કે છે કે ભાઈ અંદર કયો કૃષ્ણજીને દ્વારપાલ મળવા આવે છે તમને. એટલે દ્વારપાલ અંદર જાય છે અને કૃષ્ણજી કે છે કે એને પૂછો કે કયા બ્રહ્માજી છે એ. એટલે દ્વારપાલ બહાર આવે છે, તમે કયા બ્રહ્માજી છો? એટલે બ્રહ્માજી માથું ખંજોળે, કયા બ્રહ્માજી એટલે શું? હું બ્રહ્મા જ છું. એ કે કયા બ્રહ્મા એટલે? એટલે કે કયા બ્રહ્માજી એમ પૂછ્યું છે? તો કે હું આ બ્રહ્માંડ નો બ્રહ્માજી છું. કે હા વાંધો નહીં, તમે જાઓ અંદર, કે તમને રજા આપી છે. તો બ્રહ્માજી અંદર જાય છે તો અવાજ આવે છે, ધડાંગ ધડાંગ ધડાંગ. અંદર જઈને જોવે છે તો કેટલાય બધા બ્રહ્મા છે, કેટલાય બધા, 2 માથાવાળા, 5 માથાવાળા, 1000 માથાવાળા, બરાબર, 100 માથાવાળા, કેટલાય બધા, બરાબર, બ્રહ્મા છે. તો જોવે છે તો બધા અવાજ આવે છે. શું કામ? એ બધા ભગવાનને દંડવત કરે છે. એના જે મુકટ છે ને એ નીચે માર્બલમાં કહેવાય ને અડે છે ને એનો અવાજ આવે છે. અને બ્રહ્માજીને થાય ઓહો, મારી ત્યાં કઈ ગણતરી જ નથી. અહીં તો હજારો બ્રહ્મા બીજા કહેવાય કે ઠાકોરજીને દંડવત કરે છે, પ્રદક્ષિણા કરે છે. એટલે આ બ્રહ્માંડના એક બ્રહ્મા છે એ 4 મોઢાવાળા, 4 મુખવાળા બ્રહ્માજી છે. બાકી આપણે જોયું હતું મહાવિષ્ણુ જે છે એમાંથી અનંત બ્રહ્માંડો વિસ્તાર પામે છે અને દરેક બ્રહ્માંડમાં એક એક બ્રહ્માજી છે. દરેક બ્રહ્માંડના બ્રહ્માજી અલગ છે, આપણે જોયું, બરાબર. એટલે બ્રહ્માજીને થોડુંક એમ થાય કે નહીં હું બ્રહ્મા છું. ઠાકોરજી કે કેટલાય બ્રહ્મા છે આ નીચે, આવી જા, તું બેસી જા લાઈનમાં. બરાબર. એટલે આવું ભગવાનનું ઐશ્વર્ય આવું છે કે જે મોટા મોટા દેવી દેવતાઓ પણ ક્યારેક મોહિત થઈ જાય છે, સમજવામાં ભૂલ કરે છે. તમે જો દ્વારિકામાં જે આર્કિટેક્ચર હતું, એક કહેવાય કેટલું વિશાળ હતું કે સામે ગેટ છે તો ઓલો માણસ છે એના કરતા 10 ગણો મોટો ગેટ તમને દેખાય છે. નારદજી અને દેવી દેવતાઓ ને બધા આવતા, પાછળ સુંદર મજાનું તળાવ છે. તો આવા તો 16,108 મહેલ, બરાબર, ત્યાં હતા દ્વારિકામાં, બરાબર. અને જે 16,108 રાણીઓ છે એમને પણ બીજા સંતાનો ને એના સંતાનો, એના માટે મહેલ. તો સંપત્તિ, સૌંદર્ય, સુખ ઢગલો, સ્વર્ગ નહીં કહેવાય ને, કે વાત જવા દો, બરાબર. અત્યારનું જે તમે દ્વારિકાનું મંદિર જોવો છો એ પ્રદ્યુમ્ન, બરાબર, અનિરુદ્ધ અને વજ્રનાભ કરીને એમના જે પુત્ર થાય છે, બરાબર, અનિરુદ્ધના પુત્ર વજ્રનાભ, એમને બનાવેલું છે દ્વારિકા મંદિર છે. અત્યારનું જે તમે દર્શન કરી રહ્યા છો ઓરિજિનલ ટેમ્પલ છે. એમાં થોડા રિનોવેશન થયા છે પછી, પણ એ ઓરિજિનલ છે. એની સ્થાપના એમના પોત્રે જ કરેલી છે. તો પહેલા શ્લોકથી આગળ વધીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલ જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. જેમ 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 ભગવદ ગીતામાં આપણે આગળ વધતા જઈએ, ભગવાન એમ કે છે કે હવે હું તને એવું જ્ઞાન આપીશ આનાથી શ્રેષ્ઠ છે, હવે હું તને જ્ઞાન આપીશ આનાથી શ્રેષ્ઠ છે. કારણ કે જ્ઞાનની જે હાઈટ છે એ વધતી જાય છે અને સામે જે લેવા વાળાની જે બુદ્ધિની હાઈટ પણ વધતી હોવી જોઈએ, બરાબર. લેવલ 1 માં પહેલા દિવસે 100 પાર્ટિસિપેન્ટ હોય, 200 હોય ઘણી વખત, બરાબર. ધીમે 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 કહેવાય પહેલા 6 ચેપ્ટર પતે, કર્મયોગ પતે એટલે મોટા ભાગના ભાગી જાય. ભક્તિ યોગ સ્ટાર્ટ થાય, ભાગી જાય, બરાબર. 18મું ચેપ્ટર આવે તો 50% પાર્ટિસિપેન્ટ પણ ઘણી વાર ના હોય. કારણ કે ભગવાનનું જે દિવ્ય જ્ઞાન છે, જે ગુહ્ય જ્ઞાન છે, જે સિક્રેટ નોલેજ છે, એ સમજવું બધાની બુદ્ધિ ક્ષમતામાં નથી હોતું, બરાબર. ઘણાને બુદ્ધિ ક્ષમતાની બહાર હોય છે, તો એ ધીમે ધીમે લીવ લઈ લેતા હોય છે. ઘણાને સમજાય નહીં, ઘણાને વિચારો મેચ ના થાય, આવું બની શકે. તો ભગવદ ગીતાના જેટલા શ્લોક છે, ભગવાન કૃષ્ણજી બોલે છે, બધા શ્લોકની અંદર એમ કે છે કે ભગવાન ઉવાચ, વાસુદેવ ઉવાચ, કૃષ્ણ ઉવાચ, ગોવિંદ ઉવાચ, એવું ક્યારે નથી લાગતા. ભગવાન ઉવાચ, કારણ કે વેદવ્યાસજી જાણે છે કે ભગવાન કોણ છે. ભગવાનની ડેફિનેશન આપણે જોઈતી, શું ડેફિનેશન હતી, શું એની વ્યાખ્યા હતી, કોણ કહેશે મને? ભગવાન એટલે શું? શું કામ કૃષ્ણજી જ ભગવાન છે? યસ, ધર્મિષ્ઠા માતાજી બોલો. સુંદરતા, મતલબ ઐશ્વર્ય, શક્તિ, જ્ઞાન, ત્યાગ અને ખ્યાતિ. ખ્યાતિ, ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય ને એને ભગવાન કહેવાય. અને આ વ્યાખ્યા કોને આપેલી છે આપણને?
કોણે આવું કીધું છે? એમાં બ્રહ્માએ આપેલી. નહીં, પરાશર મુનિએ. પરાશર પરાશર મુનિએ. વિષ્ણુ પુરાણ પરાશર મુનિ, બરાબર, એમને આપેલી આ વ્યાખ્યા છે આપણને કે ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. બ્રહ્માજી તો એને સાક્ષાત સ્વીકારે છે કે ગોવિંદમ આદિ પુરુષમ, બરાબર, તમહમ ભજામિ. શિવજી પણ કે છે રુદ્ર ગીતામાં, બ્રહ્માજી કે છે, ઇન્દ્ર તો કે જ છે, એની તો કોઈ કઈ ગણતરી ના થાય, બરાબર. એટલે ભગવાન ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે, બધું હોવા અને સાથે પણ ત્યાગ હો, એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બહુ કહેવાય ને. અને ભગવાન અહીંયા અર્જુનજીને કે છે કે ભાઈ તું મારો પ્રિય સખા છે. આની પહેલા પણ ભગવાને કીધું હતું કે ભાઈ ગઈકાલે જ કીધું હતું કે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો ને, એટલે હું તને આપું છું. એની પહેલા ભગવાન જે છે ને અર્જુનને કીધું હતું કે અર્જુન તું મારો ભક્ત છો અને તું મારો મિત્ર છો ને, એટલે તું આ દિવ્ય જ્ઞાનના રહસ્યને સમજી શકીશ. તો એનો મતલબ એ છે કે આ બધી વસ્તુ અર્જુનને ખબર જ છે. ભક્ત છે, મિત્ર છે, ઈર્ષા નથી કરતો, એ ઠાકોરજીને ખબર છે, અર્જુનને ખબર છે, છતાં ભગવાન એ શું કામ કહે છે? વાય? ઇનડાયરેક્ટલી આપણને કહે છે, બરાબર, કે દિવ્ય જ્ઞાન લેવું હોય ને તો ભક્ત બનવું પડશે, મિત્ર બનવું પડશે, ઈર્ષા નથી કરવાની અને પ્રિય સખા બનવું પડશે, બરાબર. તો દિવ્ય જ્ઞાનને સમજવાની બુદ્ધિ છે એ કહેવાય ને પ્રગટ થશે. નહીંતર અઘરું છે. ભગવદ્ ગીતા બધાને સમજાતી નથી. ઘણા બધા માણસો ભગવદ્ ગીતા વાંચે અને એનું જે ખરેખર જે સાર છે એ સમજી જ નથી શકતા. ઘણા બધા મહાન માણસો, જેવા તેવાની તો વાત નથી થતી, મહાન માણસો જેને આપણે કહેવાય મોટા મોટા બિરુદ આપી દીધા હોય છે, પણ એ ભગવદ્ ગીતાનો જે ખરેખર જે સાર છે ભક્તિ, એને પકડી નથી શકતા. બાકીનું કર્મયોગ કાઢી લે, નિષ્કામ કર્મયોગ કાઢી લે, સકામ કર્મયોગ કાઢી લે, બરાબર, ઘણા બધા અષ્ટાંગ યોગ એમાંથી કાઢીને એને ફોલો કરવા માંડે. નહીં, જે ઇસેન્સ છે, જે સાર તત્વ છે એ તો કાઢતા જ નથી. એટલે ભગવાન અર્જુનને વારંવાર સર્ટિફિકેટ આપે છે, વારંવાર. તો અર્જુનજી માટે આપણને કહેવાય ને ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ. આપણે ચેપ્ટર શરૂઆત કરીએ શું કામ? અર્જુનજીને પ્રણામ કરીએ છીએ. ડાયરેક્ટ ભગવાન આગળ જાય ના ચાલે. ડાયરેક્ટ ભગવાનને પ્રણામ કરીએ કે બરાબર કે કૃષ્ણ ભગવાન કી જય, હાલો ચેપ્ટર ચાલુ, આવું કરીએ તો ના ચાલે. કારણ કે ભગવાનની કૃપા છે ને, ભગવાનની દયા છે ને, એ ભક્તો થ્રુ જ મળે. તમે જો તમારા બધાના ઘરમાં રાધા કૃષ્ણજી હતા, તમે બધા નાના હતા ને ત્યારથી તમે રાધા કૃષ્ણને ઓળખો છો. આપણે બધા કહેવાય હિન્દુ છીએ, ખબર જ હોય રાધા કૃષ્ણ કોણ છે, રામ કોણ છે, સીતાજી, બધાને ખબર છે. પણ ભક્તિમાં તમે આવો છો, ભક્તિમાં આગળ વધો છો, તો એ ભક્તની કૃપાથી જ તમે આવો. શ્રીલા પ્રભુપાદની કૃપાથી આપણે આ સમજી શક્યા. ભગવદ્ ગીતાને સમજવું એ કહેવાય ખૂબ અઘરું હતું, પણ કોની કૃપા થઈ આપણા ઉપર? શ્રીલા પ્રભુપાદજીની કૃપા થઈ. એટલે ભગવાનની જે કૃપા છે, ભગવાનની જે દયા છે ને, એ ભક્તો મારફત આવે. ખૂબ યાદ રાખવું, બરાબર. એના સિવાય આપણો ઉદ્ધાર નથી. ભક્તોની સેવા કરવી, શ્રીલા પ્રભુપાદની સેવા કરવી એટલે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જવું અને આ જે જ્ઞાનનો જે ફેલાવો કરો, એ એમની સેવા છે, પ્રભુપાદજીની સેવા છે, આપણે કરવી જોઈએ. એમની સેવા કરીએ તો આ જ્ઞાન મળવું ખૂબ ઈઝી થઈ જાય. ભગવાન અર્જુનને કે છે માય ડિયર ફ્રેન્ડ. આપણે અત્યારે કહીએ ને બધા ડિયર ફ્રેન્ડ છે, એટલે ભગવાને કે છે અર્જુન તું મારો ડિયર ફ્રેન્ડ છે. અત્યારે તો ફેમસ છે આ શબ્દ. અર્જુન વારંવાર શ્રેય માગે છે. ભગવાન જે મારા માટે શ્રેય હોય ને એ તમે કહો, મારા માટે જે શ્રેય હોય ને એ કહો. એટલે ભગવાન કે છે હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ ને કે આનેથી મેં જે આને પહેલા જે જ્ઞાન આપેલું છે એનાથી પણ શ્રેષ્ઠ હશે, બરાબર. અને આ સામે તમારી સામે દ્રશ્ય છે, કયું દ્રશ્ય છે? હરે કૃષ્ણ. યુદ્ધ પહેલા દુર્યોધન અને અર્જુન જયારે સેનાનું માંગણી કરવા જાય છે એનું. ઓકે, એક્ઝેક્ટલી સાચી વાત છે. યુદ્ધની શરૂઆત થાય એની પહેલા જનરલી પહેલા તો ભાગ નહોતા લેવાના. પછી કૃષ્ણજી માને છે, બલરામજી કે છે કે વાંધો નહીં, બરાબર. તો કૃષ્ણજી બલરામજીને કે છે કે તમે એ બંનેને કહી દો કે ભાઈ જે મારી પાસે પહેલા આવશે ને એની હું મદદ કરીશ જરૂરથી, અને જે માગશે એ આપીશ, બરાબર. ઠાકોરજી તો સુતા હોય છે શયનખંડમાં, બરાબર. અને અર્જુનને ખબર પડશે, દુર્યોધનને ખબર પડે, દુર્યોધનને ભાગે છે, ચલો પેલા જવા દે. તો દુર્યોધન એકચ્યુઅલી શયનખંડમાં પેલા પહોંચી જાય, પણ કૃષ્ણજી આરામમાં હોય છે, સુતા હોય છે. તો દુર્યોધન છે એ ભગવાન જ્યાં સુતા હોય એના મસ્તક આગળ ભગવાનનું સિંહાસન હોય, ત્યાં જઈને બેસી જાય છે. વિચાર કરો, આને કહેવાય કુબુદ્ધિ, દુર્બુદ્ધિ કહેવાય. માગવા જવું છે અને સિંહાસન ઉપર જઈને બેસવું છે તમારે, બરાબર. તો સિંહાસન ઉપર જઈને બેસે છે અને પછી અર્જુન આવે છે, પાછળથી આવે, જોવે છે કે ત્યાં બેસે કે દુર્યોધન તો બેઠો છે, કઈ વાંધો નહીં. અર્જુનજી ભગવાનના જે ચરણો છે, ભગવાનના પગ છે ને ત્યાં ઉભા રહે છે, અથવા ઘણી જગ્યાએ એવું લખેલું હોય છે કે ત્યાં બેસી જાય છે, નીચે બેસી જાય છે અર્જુનજી, ઠાકોરજીના પગમાં બેસી જાય છે.
તો ઠાકોરજી ઉઠે છે તો સ્વાભાવિક નજર સામે પડે ને આમ ઊંચે તો આમ તો નજર ના પડે. તો ઠાકોરજીની નજર પેલા અર્જુન ઉપર પડે છે. ઠાકોરજી કે ભાઈ કેમ તું નીચે બેઠો? કે ભગવાન મારું સ્થાન બરાબર છે, હું અત્યારે યાચક તરીકે આવેલો છું અને યાચના કરતા હોય એનું સ્થાન તો નીચે હોય. તો ભગવાન કે ના ના ના, તું મારો મિત્ર છો, આવ ભાઈ આવ, બેસ. ભગવાન પાસે અને બેસાડે છે. બરાબર. હવે પેલી નજર એમના ઉપર પડે છે તો ભગવાન કે છે કે મેં વાત કરેલી કે મારી નજર જેના ઉપર પેલા પડે ને એને હું આપીશ. હવે દુર્યોધન એમ થાય છે કે આ તો ખોટું થઈ ગયું, હવે આપણે મરાણા, કે આ તો ધર્મનો ધક્કો થઈ ગયો. હમણાં અર્જુન એમ કે છે કે ભાઈ તમારી જે નારાયણ સેના છે ને મને આપી દો, અને આપણો કે કઈ અહીંયા આપણો ધક્કો થઈ ગયો. બરાબર. પણ અર્જુનજી એ કૃષ્ણને કહે છે કે કાલ સવારે તમારા ઉપર લાંછના લાગવું જોઈએ કે તમે મારા મિત્ર છો એટલે તમે કહેવાય ને મારી ફેવર કરી, તમે દુર્યોધનને ચાન્સ આપો. બરાબર. તો દુર્યોધન ખૂબ ખુશ થાય છે, વાહ હવે વાંધો નહીં. તો એ નારાયણ સેના માગી લે છે. કૃષ્ણ જેમ કે છે કે હું આપું, પણ તમારી પાસે બે ઓપ્શન છે, કા તમે મારી નારાયણ સેના લો અને કા હું નિશસ્ત્ર, કોઈ શસ્ત્ર નહીં ભાઈ, હું એમને આવીશ. બરાબર. એટલે કા હું અને કા મારી સેના. દુર્યોધન કહેવાય આમને લઈને શું કરવાના નિશસ્ત્ર, તમારી સેના આપો, નારાયણ સેના. એ લઈ લે છે, ખૂબ ખુશ થાય છે. અને અર્જુનજી કે નહીં, મારે તો તમે જ જોઈશ, તમને ખબર જ. બરાબર. તમે તો અંતર્યામી છો, તમને ખબર જ છે કે મારે તો તમે જ જોઈએ, જેવા હોય એવા. નિશસ્ત્ર હોય તો ભલે, શસ્ત્ર હોય તો ભલે. બરાબર. તો આવા સમયે મિત્રતા એ પ્રૂવ થાય. શું કામ ભગવાન વારંવાર કહે છે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, તું મારી ઈર્ષા નથી કરતો? શું કામ? શું કામ કહે છે? કે આવી કન્ડિશન જ્યારે આવે ત્યારે ખબર પડે કે કેવી મિત્રતા છે. આપણે હોય તો શું કરીએ? આપણે થોડીક વાર વિચારમાં પડી જાય કે નિશસ્ત્ર ભગવાન આવશે, બરાબર, તો યુદ્ધ આપણે જીતી શકીશું? આપણે વિચારમાં આ પડીએ. તો અર્જુન શું કે છે? નહીં ભગવાન, તમે છો ને, બધું આવી ગયું, આપણે બીજું કઈ નથી જોતું. તો આવી જે સિચ્યુએશન આવે ને એમાં પ્રૂવ થાય. આવા સેમ ભક્ત કુંતી દેવી કે ભગવાન દુઃખ આપો, તમે આપો દુઃખ, કારણ કે તો જ અમે તમને યાદ કરી શકીશું. બરાબર. નહીતર તો અમે જન્મ મૃત્યુમાંથી છૂટી નહીં શકીએ. બરાબર. શ્રીમદ ભાગવતમમાં આવે છે, સ્કંદ પેલો અને 8મા અધ્યાયમાં. બરાબર. તો મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે, ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. શું કામ ભાઈ કોઈ નથી જાણતું? ભગવાન કે મારી ઉત્પત્તિ ઐશ્વર્યને કોઈ ના જાણે. શું કામ ના જાણે? આપણા ઘરમાં આપણા દાદાના દાદા હોય, 110 120 વર્ષના હોય, તો એની ઉત્પત્તિ વિશે આપણે ના જાણતા હોય. દાદા નાના હતા, શું કરતા હતા, ક્યાં ભણેલા છે, એ તો આપણે કે તો ઠીક છે, બાકી એનું શબ્દ આપણને ના ખબર. બરાબર. તો ભગવાન છે આદિ છે, બધા દેવોના દેવ છે. બરાબર. બધા દેવો પછી આવે છે, બ્રહ્માજી પછી આવે છે, શિવજી પછી આવે છે, દેવી દેવતાઓ પછી આવે છે. તો ભગવાન કે બધાની ઉત્પત્તિનો સોર્સ હું છું, બધા દેવો મહર્ષિઓનો સોર્સ હું છું, એટલે કોઈ મને જાણી શકતું નથી. ઓબ્વિયસલી ના જાણી શકીએ ને. આપણે કોઈ પણ કોલેજમાં એડમિશન લીધું હોય, આપણા સિનિયર હોય, 2-4 વખત ફેલ થઈને ત્યાં ટકેલા હોય, બરાબર, એની હિસ્ટ્રી આપણે ના જાણી શકીએ. એને ખબર હોય કે કોલેજની હિસ્ટ્રી શું છે, કોણ પ્રોફેસર કેવો છે, બરાબર, કોણ સ્ટ્રિક્ટ છે, કોણ પાસ કરે એવો છે, કોણ ફેલ કરે એવો છે, એને બધી ખબર હોય. બરાબર. એની પોતાની હિસ્ટ્રી ખબર હોય, કોલેજની હિસ્ટ્રી એને ખબર હોય, કારણ કે સિનિયર હોય. બરાબર. 5 વખત ફેલ થઈને ત્યાં પડેલો હોય. બરાબર. એ તો ભગવાન ઠાકોરજી છે, આદિ છે, એને તો બધી ખબર હોય. બરાબર. પણ આપણને ના ખબર હોય. બરાબર. તો આગળ શું કે છે કે મનુષ્યોમાં માત્ર તેજ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે કે જે મને અજન્મા અનાદિ સર્વગ્રહ મંડળના સ્વામી તરીકે જાણે છે. બરાબર. આ શબ્દ ભગવાન વારંવાર રિપીટ કરે. તમને એવું થાય કે ભગવાન કે છે, આની પહેલા ભગવાન કીધું હું અજન્મા છું, વારંવાર કે છે અજન્મા છું. આ સમજવું આપણે ખૂબ અઘરું છે, કારણ કે આપણે આપણી જે ચેતના છે, આપણી જે અન્ડરસ્ટેન્ડિંગ છે, આપણી જે સમજ છે ને, એમાં અત્યાર સુધી આપણે એવી કોઈ વસ્તુ નથી જોઈ કે જે અજન્મા હોય. કોઈ પણ વસ્તુ આપણે એવી નથી જોઈ કે જે અજન્મા હોય. બધી વસ્તુનું કંઈક ઉત્પત્તિ છે, આપણે આવું જ સમજીએ છીએ કે ભાઈ ક્યારેક તો એની ઉત્પત્તિ થઈ છે, પણ એ વસ્તુનો કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ જ ના હોય ને, એવી વસ્તુ આપણે જોઈ નથી જનરલી. એટલે આ સમજવું અઘરું પડે. એટલે ભગવાન આવા જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ રિપીટ કરે, તો આપણને ભગવાન પ્રત્યે પ્રેમ થાય કે ભાઈ હું અજન્મા છું, હું અવ્યય છું. ભગવાન કે હું અવ્યય છું, મારો વ્યય નથી થતો. આપણે તો વારંવાર આપણો વ્યય થાય. ભગવાન કે હું અનાદિ છું, હું પુરાણ છું. બરાબર. બ્રહ્માજી કે છે, બરાબર, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામિ. બરાબર. પછી લોક મહેશ્વરમ, આની પહેલા ભગવાને કીધું કે સર્વલોક મહેશ્વરમ. કયા શ્લોકમાં? 5.29. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાના. બધાનો કહેવાય ને કેવો મિત્ર છું? સુરદમ મિત્ર છું. બધાના દિલની વાત જાણું ને,
હું એવો મિત્ર છું. ટોપ મોસ્ટ વેલ વિશર કહેવાય કૃષ્ણજી આપણા. બરાબર. જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. હવે આ 3 વસ્તુ આપણે જાણી લઈએ ને, ખાલી 3 વસ્તુ જાણવાની છે. ભોક્તારામ યજ્ઞ તપસ્યા, સર્વલોક મહેશ્વરમ અને સુરદમ સર્વભૂતાનમ. તો આપણે શાંતિ પ્રાપ્ત થાય. બાકી આપણે શાંતિ મળવી મુશ્કેલ છે, શાંતિ મળે નહીં. આપણે ગોલોક ચાર્ટમાં જોયું તો ઘણા બધા લોક છે, 14 લોક છે. સાયન્સની લિમિટની બહાર છે આ બધું. જે કઈ ચર્ચાઓ અમુક થાય છે એ સાયન્સની અને સાયન્ટિસ્ટોની બુદ્ધિથી પર છે. બરાબર. આપણે તો કહેવાય ને ખાલી પૃથ્વી અને થોડા 2-4 બીજા ગ્રહો હજી માંડ એમાં તો કેટલી વાર આપણે ફેલ થઈ જાય માંડ. અહીંયા તો બ્રહ્માંડોની વાત થાય છે, ગેલેક્સીઓની વાત થાય છે. બરાબર. તો ગોલોક ચાર્ટમાં આપણે જોઈએ છીએ. બરાબર. તો ભગવાનનું ઐશ્વર્ય આવું છે. ટોપ મોસ્ટ લોક કયું છે ગોલોક ચાર્ટ ની અંદર? આપણે જોયું છે કે ટોપ મોસ્ટ લોક કયું છે, સૌથી ઊંચું લોક કયું છે? સત્યલોક. કોનું લોક છે એ? બ્રહ્માજીનો. બ્રહ્માજીનું. યસ વંદિતા માતા, થેન્ક યુ. બ્રહ્માજીનું લોક છે. ભગવાન કે ભગવાન કે છે કે ક્યાંય જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે. બરાબર. ટોપ મોસ્ટ લોક ભલે. વૃંદાવન. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ નોઇઝ આવે છે. ભાવિન વેદજી તમારું માઇક ઓકે. તો સર્વલોક મહેશ્વર માલિક હોય ને, બરાબર. ભૌતિક જગતમાં આપણે હોય છે ને, ભારતના પ્રેસિડેન્ટ છે, બરાબર. કોઈ પણ રાજ્ય હોય તો એને સીએમ હોય છે, ક્રિકેટની ટીમ હોય ને એને માલિક હોય. તો કેમ આ બધા લોકના આપણને એવું લાગે કે બધા લોક સ્વતંત્ર હશે? ન હોય, કોઈકની દેખરેખ હોય. બરાબર. તો જ એ બધું ચાલતું હોય. બરાબર. એટલે ભગવાન કહે છે કે સર્વલોક મહેશ્વર. આપણે જોયું હતું ને, સૂર્ય ગ્રહ છે એના પણ એક અધિષ્ઠાતા દેવ છે. બરાબર. વિવસ્વાન. ચોથા અધ્યાયના પેલા બીજા શ્લોકમાં આપણે જાણી લીધું. ભગવાન કે એ જ્ઞાન 12 કરોડ વર્ષ પહેલા ભગવદ ગીતાનું જ્ઞાન મેં એને આપેલું છે, સૂર્યદેવને આપેલું છે, વિવસ્વાનને આપેલું છે. એટલે દરેક લોકના એક રાજા હોય. સેમ ભગવાન કહે કે બધા લોકોનો મહેશ્વર હું છું. બરાબર. બાજુમાં તમે ફોટો જોવો, દેવકી માતા છે એ ગર્ભવતી હોય છે, જેલમાં હોય છે. હવે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ જેના ગર્ભમાં હોય તો બધા વંદન કરવા આવે છે, બધા દેવી દેવતાઓ રોજે રોજ વંદન કરવા આવે દરેક. બરાબર. રોજ એમને પ્રણામ કરે, કારણ કે ખબર છે ને ઠાકોરજી આવવાના છે, લીલા કરવાના છે. બરાબર. અને શિવજી તો ખબર છે ને તમને, એકવાર સંતનું રૂપ ધરીને જાય છે. બરાબર. ક્યાં? ગોકુળની અંદર. બરાબર. અને કહેવાય કે ભાઈ એક વખત તારા કાળિયા ઠાકરના મને દર્શન કરાવો. બરાબર. માતાજી આવે છે કે ભાઈ લ્યો શું જોઈએ તમારે દીક્ષા? કે ભાઈ અહીંયા તો કહેવાય ને ચપટી ભભૂત મેં કુબેર કા ખજાના. શિવજી કહે છે અહીંયા તો કાંઈ ના જોઈએ, એકવાર ખાલી કાળિયા ઠાકરના દર્શન કરાવો. શું કામ આવે શિવજી? કારણ કે એ જાણે છે કે આ જ છે નિયંતા, આ છે સર્વલોક મહેશ્વર, આ છે. આવા દર્શન તો ક્યારેય ના થાય. તો શિવજી લલાયત હોય છે. બરાબર. સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વ 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે, અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. અગસ્ત્ય ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર. આપણા બધાનું ગોત્ર, તમને બધાને પ્રશ્ન થાય ગોત્ર ક્યાંથી આવે છે? તો આપણું ગોત્ર આ 7 ઋષિઓમાંથી આવે. બરાબર. કોકનું ગોત્ર અત્રિ હોય, કોકનું ભારદ્વાજ ગોત્ર હોય. લગ્ન થાય ને ત્યારે આપણે ગોત્ર પૂછે કયું ગોત્ર છે તમારું? તો આમાંથી આપણું એક ગોત્ર હોય, કારણ કે આપણે આ બધામાંથી આવીએ છીએ. અને આ બધા ક્યાંથી આવે છે? ભગવાન કે એ મારામાંથી આવે છે. તો અલ્ટિમેટલી આપણા દાદાના દાદાના દાદા આપણું અલ્ટિમેટ સોર્સ કયો થયો? કૃષ્ણજી થયા. બરાબર. સાયન્સ શું સમજાવે છે? ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, વાંદરામાંથી માણસ બને છે. સાયન્સ આવું સમજાવે છે. ત્યારે ભગવદ ગીતા વાંચો તો ખબર પડે નહીં અમે કૃષ્ણના છીએ, અમે ઠાકોરજીના છીએ. બરાબર. તો અહીં બાજુમાં જે છે એ 4 કુમારો, સનકા, સંતાના, સનદાના, બરાબર, અને સનત કુમાર. આ જે 4 કુમારો છે બ્રહ્માજીના પુત્ર છે. બરાબર. આનાથી આ જે 4 કુમારો છે એના ઉપરથી આખી એક સંપ્રદાય ચાલે, નિમ્બાર્ક સંપ્રદાય. બરાબર. કુમાર સંપ્રદાય. તો જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગ વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. એ વિશે લેશ માત્ર શંકા નથી. ભગવાન જો વારંવાર કહે છે અનન્ય ભક્તિ, અનન્ય ભક્તિ. તો ભગવાનની અનન્ય ભક્તિમાં આપણે લીન થવું હોય તો શું કરવું જોઈએ? તો કે એના ઐશ્વર્ય અને યોગ વિશે દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. આપણને ભગવદ ગીતાના દરેક શ્લોકમાં આપણને શબ્દશઃ વિશ્વાસ હોવો જોઈએ કે ભગવાન કહે છે ને બસ પતી ગયું, કોઈ શંકા ના હોવી જોઈએ. તો આપણી ધીમે ધીમે ભગવાન પ્રત્યેની અનન્ય ભક્તિ થાય. કયું દ્રશ્ય છે તમારી સામે? હરે કૃષ્ણ. મથુરાનો. હરે કૃષ્ણ. મથુરાનો છે પ્રભુ. યસ. ભગવાન મથુરામાં એન્ટ્રી કરે છે. કૃષ્ણ અને બલરામ જ્યારે મથુરામાં એન્ટ્રી કરે છે
તો ત્યારે બધા મથુરા વાસીઓને તો ખબર છે બરાબર કે અમારા તારણહાર આવી ગયા, બધાને ખબર હતી ને 8મા પુત્ર આવશે ને વધ કરી દેશે, કે અમારા તારણહાર આવી ગયા. તો ભગવાનનું ઐશ્વર્ય જોવા માટે જો બધા પડા પડી, નાના બાળકો છે હાર લઈને જાય છે ને બધા ફ્રૂટ લઈને જાય છે, આવી ગયા ભગવાન આવી ગયા. ભગવાનનું ઐશ્વર્ય કેટલું છે, આમ દૂર દૂર તમે બિલ્ડિંગ જોવો ને તો એની ઉપર માણસો ઉભા છે, દૂર દૂર નાના નાના ઝીણા ઝીણા દેખાય. તો ભગવાનનું ઐશ્વર્ય એવું છે કે દૂર દૂરથી જોઈ શકો તમે, બરાબર, જેવું છે એવું જ જોઈ શકો. એવું નહીં કે આપણે બાયનોક્યુલર લઈને જોવું પડે ને માંડ માંડ દેખાય, એવું નહીં. અત્યારે તો સ્ટેડિયમમાં ક્રિકેટ મેચ ચાલતું હોય તો આપણે બોલ દેખાય જ નહીં, બરાબર, આપણે ત્યાં ઓલી ડિસ્પ્લે હોય એમાં જ જોવું પડે મોટા ભાગે. ભગવાનનું ઐશ્વર્ય એવું નથી. ભગવાનનું ઐશ્વર્ય દૂર દૂરથી સેમ ટુ સેમ જ દેખાય, બરાબર. આવી સેમ ઘટના છે એ ભગવાન જયારે હસ્તિનાપુરમાંથી દ્વારકામાં જાય ને ત્યારે બધા દ્વારકાવાસીઓ કેટલાય દિવસથી કૃષ્ણને જોયા. એકચ્યુઅલી દ્વારકાવાસીઓનો નિત્યક્રમ કે રોજ પેલા દ્વારકાધીશના દર્શન થવા જોઈએ, પછી બાકી બધી વાત પછી. તો કૃષ્ણજી ઘણો બધો સમય હસ્તિનાપુરમાં રહે છે, પછી દ્વારકામાં જાય છે, તો માણસોની પડાપડી થઈ જાય છે બધા પ્રજોજનોની કે ભાઈ અમારા દ્વારકાધીશ આવી ગયા, અમારા દ્વારકાધીશ આવી ગયા. તો ભગવાનનું ઐશ્વર્ય આવું છે. ભગવાન આમ વૃંદાવન જયારે છોડીને જાય છે, આમ એવું કહેવાય છે, શાસ્ત્ર એવું કે વિપ્રનંભ. વિપ્રનંભ એટલે જુદા પડે ત્યારે ભગવાન એ કહેવાય વિપ્રનંભ. તો વિપ્રનંભ એટલે એવું કે જુદા પડીને પણ સાથે રહેવું. તો ભગવાન આમ જોઈએ તો ભગવાને ક્યારેય વૃંદાવન છોડેલું નથી, ક્યારેય નહીં. ભગવાનનું નામ, ભગવાનનું ગુણ, ભગવાનના રૂપ, ભગવાનની લીલા, બરાબર, એમનું જે ગુણગાન એમની જે ગોપીઓ સતત કરતી. એટલે કહેવાય છે કે શ્રેષ્ઠતમ કોઈ ભક્ત હોય ને, શ્રેષ્ઠથી શ્રેષ્ઠ ભક્ત હોય ને એ ગોપીઓ છે. ભગવાનની જે ગોપીઓ છે ને સૌથી શ્રેષ્ઠ ભક્તો એ છે. આપણે ઓલી ઘટના જોઈતી ને, ભગવાનને માથું દુખે, બરાબર, એક સેકન્ડનો વિચાર ના કરે. ઠાકોરજીને માથું દુખે છે ને, ભલે અનંત જન્મો કદાચ નર્કમાં ભલે વાસ થાય, કોઈ વાંધો નથી, લઈ જાઓ, અમારા ચરણની ધૂળ લઈ જાઓ, ઠાકોરજીને ચોપડી દો, આટલું બધું ભરીને આપી દે છે, બરાબર. એ ગોપીઓનો પ્રેમ છે અને એ સાચી ભક્તિ છે, બરાબર. તો ભગવાનનું ઐશ્વર્ય આવું છે કે દૂર દૂરથી જોઈ શકીએ. અત્યારે જેવું નથી કે સામાન્ય ઐશ્વર્ય હોય કોઈ કે તો ખબર પડે, અહીંયા નહીં, નો કે તોય ખબર પડે. ભગવાન આવે બધાને ખબર પડે કે ભગવાન આવે છે. શું કામ જાણવું જોઈએ ઐશ્વર્ય? હમણાં આપણે વાત થઈ, ભગવાન સાથે આપણે પ્રેમ થાય, ભગવાન સાથે આપણે બંધન, કહેવાય ને કે પ્રેમ સંબંધથી આપણે બંધાય, આપણે લાગણી આવે, બરાબર. ભૌતિક જગતમાં એમ જ છે ને, ભૌતિક જગતમાં આપણે કોઈ સાથે પ્રેમ થાય તો આપણે શું જોઈએ છીએ? એના ગુણો જોઈએ, એમની સુંદરતા જોઈએ. મોસ્ટલી અત્યારે તો સુંદરતા જોઈએ અને પ્રેમ થતો હોય, બરાબર છે, ગુણો જોઈને પ્રેમ થતો હોય. અને ઇવન એરેન્જ મેરેજ થાય તો એમાં પેલા ઐશ્વર્ય જોવામાં આવે, છોકરો કેટલું કમાય છે, ભાઈ પ્રોપર્ટી તો છે ને, ઘરની જમીન તો છે કે નહીં, સિટીમાં મકાન છે કે નહીં, બરાબર. પ્રેમ પછી જ થાય છે, બરાબર. તો ભગવાનનું ઐશ્વર્ય આપણને એટલે બતાવે. ખબર છે કે આપણે કળિયુગના માણસો છીએ ને, ઐશ્વર્ય બતાવવું પડશે તો કદાચ પ્રેમ કરે, બરાબર. તો હવે અહીંથી શરૂઆત થઈ છે ચતુશ્લોકી ગીતાની, બરાબર. તમારી સામે જે ફોટો છે, હવે તમને બધાને ખ્યાલ હશે આઈ થિંક કોણ છે એ. તમારી સામે જે પિક્ચર છે એ કોનું છે? હરે કૃષ્ણ. અલ્પા મહેતાજી બોલો જોઈએ અથવા અલ્પા વિક્રમ ગોર માતાજી બોલો, બેમાંથી એક બોલો જોઈએ. ચલો. ગર્ભોદય વિષ્ણુ. વિષ્ણુ ભગવાન છે. વિષ્ણુ ભગવાન તો છે જ. કયા વિષ્ણુ ભગવાન છે? કયા વિષ્ણુ ભગવાન છે? ગર્ભોદય પ્રભુજી. ગર્ભોદક્ષાય વિષ્ણુજી નથી. મહાવિષ્ણુ છે. યસ, મહાવિષ્ણુ. મહાવિષ્ણુ છે. હા, મહાવિષ્ણુ છે અથવા કર્ણોદક્ષાય વિષ્ણુ પણ કહેવાય. મહાવિષ્ણુ છે. એમાં જો એના જે જેટલા રંધ્રો છે ને એમાંથી બ્રહ્માંડો પ્રગટ થાય છે. જો ઓલા બબલ્સ જેવા દેખાય ને એ બધા બ્રહ્માંડો છે. તો એ મહાવિષ્ણુ માંથી બધા કહેવાય પ્રગટ થાય, વિસ્તાર પામે. માઇક મ્યુટ કરી દેજો બેકગ્રાઉન્ડ. ઓકે, તો એ મહાવિષ્ણુ છે. એ જે બબલ્સ રહ્યા ને એમાં થોડું તમે નિરખીને જોવો ને તો એમાં બીજા એક ભગવાન બેઠા છે અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. એના પગમાં જો લક્ષ્મીજી બેઠા, થોડું ઝૂમ કરશો તો કદાચ તમને વિઝિબલ થશે તમારા મોબાઈલમાં ડિસ્પ્લેમાં. તો એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. આ તમે જોવો છો એ મહાવિષ્ણુ છે. ઉપર જોવો તો કૃષ્ણજી ઉભા છે, શ્યામ સુંદર, કે જેમાંથી આ એનો પુરુષ અવતાર આવે છે, બરાબર. તો ઘણા બધાને એમ થાય કે ભાઈ 700 શ્લોક છે ભગવદ ગીતાના, કેમ યાદ રાખવા? તો બહુ અઘરું છે. તો 700 માંથી ઇમ્પોર્ટન્ટ શ્લોક થોડા કાઢેલા છે. બધા ઇમ્પોર્ટન્ટ છે પણ આપણી બુદ્ધિ ક્ષમતા માટે આપણે 108 શ્લોકો કાઢેલા છે જુદા, બરાબર. ઘણા બધા એમ કે ભાઈ 108 કેમ યાદ રાખવા? બહુ અઘરું છે, નથી કંઠસ્થ થતા, બરાબર. તો ભગવાન કે 4 શ્લોક થશે, ચતુશ્લોકી ગીતા. તો ભગવાન અહીંયા 4 શ્લોકની અંદર આખી ભગવદ ગીતાનો આપણને સાર આપે છે. આ 4 શ્લોક ખૂબ ધ્યાનથી સાંભળવાના, વારે વારે સાંભળવાના, બરાબર. તો ભગવાન પ્રત્યે આપણને પ્રેમ આવે કારણ કે 4 શ્લોકની અંદર ભગવાન આખી ભગવદ ગીતાનો સાર આપે છે. સૌથી પહેલા શ્લોકમાં ભગવાન પોતાના વિશે કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા.
બુદ્ધિમાન કોણ છે? અત્યારે તો કેવું કહેવાય કે આઈક્યુ જેનો વધારે હોય, પોતે આઈપીએસ હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, એટલે માણસો એમ કે એ બહુ બુદ્ધિશાળી છે. ભાઈ બહુ બુદ્ધિશાળી, સાયન્સમાં બહુ સારા પર્સન્ટેજ આવી ગયા ને બુદ્ધિશાળી છે. ભગવાન શું કે છે? બુદ્ધિશાળી કોણ કહેવાય? તો બુદ્ધિશાળી એ કહેવાય કે જે જાણે કે શ્રી કૃષ્ણ સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છે. દરેક જે વસ્તુ ઉદ્ભવે છે ભગવાનમાંથી ઉદ્ભવે છે. બરાબર? જે બુદ્ધિમાન મનુષ્યો આ રીતે સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. આપણે એમ થાય કે ભાઈ મારું મન કેમ ભક્તિમાં નથી લાગતું? બરાબર? તો ભક્તિમાં મન લાગવા માટે ભગવાનનું જે ઐશ્વર્ય છે, ભગવાનના જે શબ્દો છે, જે શ્લોક છે, એમાં આપણે શબ્દશ વિશ્વાસ હોવો જોઈએ. પેલા વિશ્વાસ ના હોય તો મન ક્યાંથી લાગશે? બરાબર? ભૌતિક જગતમાં એવું જ છે ને. બરાબર? જેના ઉપર તમને વિશ્વાસ હોય એનું તમે ચિંતન કરશો. તમને કોઈક સાથે પ્રેમ થાય, 100% તમને એના પ્રત્યે વિશ્વાસ હોય ને તો તમે સતત એને યાદ કરો અને તમને ખૂબ પ્રેમ આવે એના ઉપર. બરાબર? અને એ વિશ્વાસ તૂટે, બરાબર, તરત જ તમે એનું કહેવાય ને ચિંતન બંધ કરી દો. હશે હવે, બરાબર, આને તો વિશ્વાસઘાત કર્યો મારા ઉપર. તો ભૌતિક જગતમાં આવું છે, તો આ તો આધ્યાત્મિક જગત છે, ઠાકોરજી છે. તો તમને એના પ્રત્યે પ્રેમ અને તમારું મન ક્યારે લાગે કે તમને પહેલા તો એના દરેક શબ્દોમાં વિશ્વાસ હોવો જોઈએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બે વસ્તુ છે. ભગવાન સર્વ ઉત્પત્તિના કારણ છે. અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. બરાબર? મારા કારણે આ બધી વસ્તુઓ ચાલે છે. ઘણા બધા એમ કે ઓટોમેટિક છે. નહીં, ઓટોમેટિક આપણા ઘરમાં પંખોય નથી. આપણે પંખો ચાલુ કરવો હોય તો સ્વિચ ચાલુ બંધ કરવા જવી પડે. ત્યાંથી જે વીજળી આવે છે, વીજળી ઉત્પન્ન કરવા માટે મહા મહેનત લાગે છે. મોટા મોટા ટર્બાઇનો ફરે, બરાબર, અથવા તો કોલસો કેટલો બધો નાખે ને કહેવાય ને બધી જે ભઠ્ઠીઓમાં, પછી આપણા ઘરે વીજળી આવે છે. એમને ઓટોમેટિક કઈ નથી. અને અલ્ટિમેટ એ બધાનો સોર્સ છે કૃષ્ણ છે. ટર્બાઇન ફરે છે, બરાબર, પાણીના કારણે ફરે. પાણી કોણ લઈ આવે છે? ક્યાંથી આવે છે? કૃષ્ણ લઈ આવે છે. બરાબર? મોટી મોટી ભઠ્ઠીઓ છે, મોટા મોટા કહેવાય રિએક્ટરો, અણુ રિએક્ટરો, એમાંથી વીજળી બને છે. તો કોલસાના કારણે બને. કોલસો ક્યાંથી આવે છે? કૃષ્ણ આપે છે આપણને. તો આપણે શૂન્યમાંથી કંઈ કરી નથી શકતા. નથિંગ. કઈ પણ વસ્તુ આપણે શૂન્યમાંથી ના કરી શકીએ. એટલે ભગવાન કહે છે અહમ સર્વસ્ય પ્રભવો, તું મારામાંથી ઉત્પન્ન થાય છે. બરાબર? પણ આપણે તો કેવું બધું, આપણે સાયન્ટિસ્ટોએ કેવું ભણાવી દીધું છે આપણા બુકમાં, ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ. બીજી એક બિગ બેંગ કરીને થિયરી છે. એ લોકો એવું માને છે, મોટા મોટા સાયન્ટિસ્ટો, બિગ બેંગ થિયરી, કે એક મોટો બ્લાસ્ટ થયો. બરાબર? કહેવાય કે આ જે સૃષ્ટિની પહેલા એક મોટો કહેવાય કે ધડાકો થયો, અને પછી એમાંથી એક કોષી સજીવ, પછી દ્વિકોષી સજીવ, અને એમ કરતા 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 કે પશુ, ને પછી એમાંથી માણસો આવે છે. આવી ફિલોસોફી છે. ધડાકો થાય અને સર્જન થાય. વિચાર તો કરો. અત્યારે એકાદો ધડાકો કરી જો ને કઈ સર્જન થતું હોય તો આપણે કરવું છે. આપણે નાની એવી હોસ્પિટલ છે, એકાદો બોમ્બ ફોડીએ, મોટી હોસ્પિટલ થઈ જાય. આપણે આવું કંઈક સર્જન કરવાનું કેમ વિચારતા નથી? ત્યારે થતું હતું તો અત્યારે કેમ ના થાય ભાઈ? વાંદરામાંથી માણસો બનતા હતા ત્યારે, આવું તો અત્યારે કેમ ના બની શકે? આવી બધી થિયરી છે. બિગ બેંગ થિયરી. બ્લાસ્ટ થાય ને સર્જન થાય. બરાબર? કોઈ સાંભળ્યું છે આપણે? તો અત્યારે વૈજ્ઞાનિકો આવી બધી થિયરી ઉપર કામ કરે. બરાબર? કારણ કે ભગવાનમાં શ્રદ્ધા જ નથી. બરાબર? આપણે એમ કે તમે બ્લડ બનાવવો જોઈએ, બરાબર, લેબોરેટરીમાં નથી બનાવી શકતા. ભાઈ કેમ બ્લડ ડોનેશન કેમ કરવા પડે? બધા પાસે બ્લડ લેવા જવું પડે. હા, તમે લેબોરેટરીમાં બ્લડ ના બનાવી શકો? સાયન્સે આટલું બધું કહેવાય કે પ્રગતિ કરી લીધી છે. તો બરાબર, આપણે કિડની બનાવી નથી શકતા, હાર્ટ બનાવી નથી શકતા? સાયન્સે તો ખૂબ કહેવાય પ્રગતિ કરી લીધી. અરે આપણે એક નાનો એવો છોડ પણ લેબોરેટરીમાં બનાવી નથી શકતા. ભગવાનના જે પંચતત્વોની મદદ વગર, હેલ્પ વગર, નથિંગ, શક્ય જ નથી. પણ આપણે માનવું જ નથી કે આ બધું છે એ કૃષ્ણથી ચાલે છે. મત સર્વમ પ્રવર્તતે. માનવું જ નથી. આપણો અહંકાર આપણને નડે છે. બરાબર? એ બાજુમાં જે ફોટો, સેમ ફોટો, મહાવિષ્ણુ, એમાંથી બધું આવે છે. મહત તત્વ આખું ઉત્પન્ન થાય છે. મહત તત્વ શેમાંથી? મહાવિષ્ણુમાંથી ઉત્પન્ન થાય છે. બરાબર? હવે બીજો જે શ્લોક છે એમાં એ ભગવાન આપણા વિશે કહે છે કે મારા ભક્તો કેવા છે. બરાબર? તો મારા શુદ્ધ ભક્તોના વિચાર મદચિત્ત મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથ્યંચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. સદા મારા ભક્તો સતત કહેવાય મારો વિચાર કરે, મારામાં લીન હોય છે. બરાબર? સાચું સુખ કયું છે? બરાબર? સતત ભગવાનનો વિચાર કરો, ભગવાનની લીલાઓ સાંભળવી. સાચો આનંદ એ છે, બરાબર, કે તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. આખું જીવન આપી દે ઠાકોરજીને. બરાબર? મારું જીવન છે ઠાકોરજી માટે છે. અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી
પરમ સંતોષ તથા આનંદની અનુભૂતિ કરે છે. આપણે બધા શું કરીએ છીએ? તમે બધા આવો છો, અત્યારે 56 જણા આવો છે, બરાબર. સવારનો 8 વાગ્યાનો 9 વાગ્યાનો સૌથી ઇમ્પોર્ટન્ટ સમય છે પૈસા બનાવવા માટેનો, કામ ઉપર જવાનો, ધંધા ઉપર જવા માટેનો, બરાબર. છતાં તમે બધા બેઠા છો, શું કામ? તુષ્યંતી ચ રમંતી ચ. ભગવાન કહે છે કે મારા ભક્તો છે ને એ મારી વાતો કરશે, એકાબીજાને બોધ આપશે, એકાબીજાને સમજાવશે, એકાબીજાને શીખડાવશે, અને એમાં એને પરમ સંતોષ અને આનંદનો અનુભવ થશે. સાચો આનંદ શું છે? અહીંયા ભગવાન કહે છે મારા ભક્તો શું કરે? તુષ્ટિ અને આનંદ. આપણે આપણી પ્લેટમાં જમવાનું આવે, આપણે જમીએ, જેમ જેમ આપણે જમતા જાય એમ આપણે આનંદે આવતો જાય. એક સમય આપણે તુષ્ટિ આવી જાય, હા બસ મજા આવી કે જમવાની. ભગવાનની લીલા, ભગવાનના ગુણ તમે બધા રોજ કહેવાય 1.5 કલાક 1 કલાક સવારમાં આપો છો, ક્વિઝ એટેન્ડ કરો, બરાબર, ભગવદ ગીતા વાંચો, અને આ ભગવાનનું જ્ઞાન એ તમે ફેલાવવા માટે મહેનત કરો છો બધા, બરાબર. વોલેન્ટરી સેવા ઘણા બધા નયા માતાજી રોજ સવારમાં આવે, રેકોર્ડિંગ કરે, બરાબર. જિગ્નેશ દરબારજી, દીપ્તિ પંડ્યાજી બધા પોસ્ટની સેવા આપે, બરાબર. ભાગવતમના ક્લાસ એટેન્ડ કરીને તમે ફરી ત્યાં જોઈન થાવ છો સવારમાં. શું કામ? તુષ્યંતી ચ રમંતી ચ. ભગવાન કે મારા ભક્તોને એમ જ આનંદ છે, અને એ જ સાચો આનંદ છે, બરાબર. આપણને એમ થાય કે મને જે દિશા મળી એ બરાબર બીજાને કેમ ના આપું, બરાબર. તો આપણે એ કહેવાય બીજાને દિશા આપવાની કોશિશ કરી, ભાઈ મને આમાં ખૂબ આનંદ આવે છે અને ખૂબ શાંતિનો એવા કહેવાય અહેસાસ. ઘણા બધા ભક્તો નથી કહેતા કે મારું મન એકદમ શાંત થઈ ગયું, બરાબર, કે ભગવદ ગીતા સમજીને એકદમ શાંત થઈ ગયું, વિચારો મારા શાંત થઈ ગયા, મારા કામમાં ફોકસ થઈ ગયું. શું કામ? સંતોષ મળે છે અને આનંદની અનુભૂતિ થાય છે, બરાબર. તો આપણે આ જે કઈ કહીએ અત્યારે આ જે કઈ છે એ બધું ભગવાનના જે આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે. આપણે એમ થાય કે આપણે આનંદ કરીએ છીએ, પણ એ સાચો આનંદ નથી. સાચો આનંદ આ છે, રિફ્લેક્શન છે, આધ્યાત્મિક જગતનું અહીંયા પ્રતિબિંબ છે, બરાબર. તો આપણે શું કામ રોજ 1 માળા કરીએ છીએ, બરાબર. તમે જો 1 માળા કરતા ભક્તો 16 માળાએ પહોંચી જાય, 16 માંથી 32, 32 માંથી 64 પહોંચવાવાળા ઘણા બધા ભક્તો છે, બરાબર. તમને આશ્ચર્ય થશે તો 64 માળા થોડી થાય, નહીં. રેગ્યુલર 32 માળા કરવાવાળા ઘણા બધા છે, રોજ 32 માળા કરે, રોજ મંગળા આરતી કરે, વિધાઉટ ફેલ, રોજ મંગળા આરતી. 3:30 ઉઠવાનું, બરાબર, રેડી થઈ જવાનું ઠાકોરજી માટે, સુંદર કે સરસ મજાનું તૈયાર થઈ જવાનું. એવું નહીં કે આપણે જેમ તેમ જતા રહીએ, એવું નહીં, સુંદર તૈયાર થઈ જવાનું, કારણ કે ઠાકોરજીને ગમે, બરાબર. તો તુષ્યંતી ચ રમંતી ચ, આનંદ આવે, બરાબર. આપણે બીજી બધી વાતો કરવી હોય તો ઘણા બધા માણસોને શોધવા પડે, મૂવીની વાત, બરાબર, બીજી બધી વાતો કરવી ઘણા બધા છે, શોધવાની જરૂર નથી. સોરી, મૂવીની વાતો કરવી હોય, શેર બજારની વાતો કરવી હોય, ઢગલાબંધ માણસો છે. ભગવાનની વાતો કરવી હોય તો અત્યારે 57 જણા અહીંયા છે, બરાબર. આખા ગુજરાતની કેટલી પોપ્યુલેશન, એમાંથી ખાલી 57 જણા છે, બરાબર. તો ખૂબ આનંદ થાય. તમે બધા રોજ સવારમાં આ રીતના જોઈન કરો. હું તમારો બધાનો શું કામ આભાર વ્યક્ત કરું છું, કારણ કે તમે બધા મને સત્સંગ આપો છો. તુષ્યંતી ચ રમંતી ચ. તો આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેમની સંગત અને પ્રવૃત્તિઓના ક્ષેત્રોના આધારે શું છે. આપણે યાદ રાખવું જોઈએ કે આપણે કેવી સંગતિ. અહીંયા ભગવાન સંગતિનું મહત્વ આપણને સમજાવે છે. પ્રભુપાદજી છે સંગતિનું મહત્વ સમજાવે, કેવી સંગત હોય, બરાબર. જો તમે તમારી ચેતના કાગડા જેવી કરશો, કચરાના ઢગલા ઉપર બેસો, બરાબર, તો આપણી ચેતના કાગડા જેવી થાય. અને હંસ છે એ તળાવમાં એકદમ શાંત હોય છે, બરાબર. આપણે પણ આપણા બાળકને નથી કહેતા કે સ્કૂલમાં તું ફ્રેન્ડ બનાવે ને, હોશિયાર હોય ને એને ફ્રેન્ડ બનાવે, ઠોઠને ફ્રેન્ડ નહીં બનાવતો. શું કામ કહીએ? સંગતિનું ખૂબ મહત્વ છે, ખૂબ મહત્વ છે. આપણે પણ ધ્યાન રાખવું કે આપણે આપણા મનને કેવું બનાવવું, કાગડા જેવું બનાવવું કે હંસ જેવું બનાવવું, બરાબર. એક અહીંયા અમારે ટેમ્પલ છે, એમના ત્યાંના 2 પ્રેસિડેન્ટ, બરાબર, ત્યાંના પ્રેસિડેન્ટ આવેલા અમારી ઘરે પ્રસાદ લેવા માટે. એકદમ યંગ, નાની ઉંમરના 2 એન્જિનિયરો હતા. તો અમારી એમની સાથે વાત થતી હતી. વાતમાં મને ખ્યાલ આવ્યો કે 2 સગા ભાઈ છે, એમના પપ્પાને 2 જ દીકરા છે અને 2 સગા ભાઈ છે, 2 નાના, બંનેનું એન્જિનિયરિંગ કમ્પ્લીટ વિદ્યાનગરથી, બરાબર. પછી મને વાત કરતા હતા કે પેલા અમે ઘરે હતા ને તો અમારી બેની વાતો ઓછી થતી, અથવા તો જે કઈ વાતો થાય શેર બજારની, ક્રિકેટની થાય, અને હવે કે અમે ઘરે જઈએ તો અમારા 2 વચ્ચે સતત કૃષ્ણની વાત થતી હોય, સતત કૃષ્ણની વાત થતી, બીજી કોઈ વાત નહીં. તો કે મારી બેન ને મારા મમ્મી ને બધા સાંભળે ઘણી વાર બહાર ઉભા. તો એ પછી એમને કે ભાઈ તમારી 2 વચ્ચે તો બીજો કોઈ ટોપિક જ નથી, સતત કૃષ્ણ, સતત ભાગવતમ, સતત ભગવદ ગીતા, કોઈ ટોપિક ઉપર ચર્ચા જ નથી, બીજો કોઈ ટોપિક. શું કામ? તુષ્યંતી ચ રમંતી ચ, આનંદ આવે છે, સંતોષ મળે છે. પછી ભગવાન શું કહે છે આગળ? જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, બરાબર, તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ. પ્રીતિપૂર્વકમ શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાંતિ ચ.
જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, પ્રેમપૂર્વક પ્રીતિપૂર્વકમ, તેમને હું એવું જ્ઞાન આપું છું જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. આપણું આયુષ્ય જેટલું બધું નથી, આપણી બુદ્ધિ જેટલી બધી નથી કે આપણે ફાફા મારીને 4 વેદ વાંચી લઈએ, ઉપનિષદો વાંચી લઈએ, પુરાણો વાંચી લઈએ અને ઠાકોરજીને સમજી લઈએ એટલી આપણી મતિ છે જ નહીં. એટલે ભગવાન કહે છે બરાબર કે હું જ્ઞાન આપું છું, દદામી બુદ્ધિ યોગમ. ના એ લખે છે ભગવાન કે ભજતા, ભગવાન બોલે છે ભજતામ, બરાબર, સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ, ભજતા, નહીં કે જ્ઞાન યોગી તપસ્વીઓ કે ગુફામાં જઈને જે તપ કરે છે એને હું બુદ્ધિ યોગ આપું છું, નથી કહેતા એવું. શું કે છે? પ્રીતિપૂર્વકમ ભજતામ, જે પ્રેમપૂર્વક મને ભજે છે એને હું બુદ્ધિ યોગ આપું છું. આપણા શિલા પ્રભુપાદના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, બરાબર, એમના જે ગુરુ છે એ ગોર કિશોરદાસ બાબાજી મહારાજ અભણ છે, બિલકુલ અભણ, કઈ ખ્યાલ, અંગૂઠા છાપ, બરાબર, પણ છતાં ભગવાનનું જ્ઞાનનું નોલેજ જોરદાર. ક્યાંથી આવે ભાઈ એનામાંથી? ભગવાન કે છે દદામી બુદ્ધિ યોગ, એ બુદ્ધિ યોગ હું આપું છું. તમે મારી સેવામાં લાગી જાઓ, મારી પ્રેમપૂર્વક સેવામાં તમે સમર્પિત કરી દો, તમને હું જ્ઞાન આપું છું, તમારે ચિંતા કરવાની જરૂર નથી. એટલે ઘણા બધાને એમ થાય કે ભાઈ ભગવદ્ ગીતા સમજાતી નથી, ભગવદ્ ગીતા સમજાતી નથી, ભગવદ્ ગીતા સમજાતી નથી, આત્મા પરમાત્મા શું છે આ બધું કઈ ખબર નથી પડતી. ના પડે, જ્યાં સુધી ભગવાનની કૃપા નહીં થાય ને ત્યાં સુધી ખબર પડશે નહીં. કારણ કે એ જ્ઞાન ભગવાન આપે છે, આપણી કોઈ લાયકાત નથી કે આપણે ભગવદ્ ગીતા સમજી શકીએ. એ જ્ઞાન છે એ ભગવાન આપે છે, બુદ્ધિ યોગમ, બરાબર, અને પ્રીતિપૂર્વકમ, પ્રેમથી, બરાબર, પરાયણે નહીં, ઈચ્છા ના હોય ને એમ નહીં, પ્રીતિપૂર્વકમ ભગવાન કહે છે. આખો દિવસ આપણે સતત યુક્તા નામ, ભગવાન તેમ કે સતત યુક્તા નામ, સતત જે કરે. હવે આપણે સતત ક્યાંથી કરી શકીએ? ભૌતિક જગતમાં જન્મ લીધો, કામ ધંધા બિઝનેસ હોસ્પિટલ ક્લિનિક, સતત કેમ કરી શકીએ? તો મેં તમને આની પહેલા કીધું હતું કે જે કંઈ પણ આપણે કામ કરીએ એના ઇન્ટરવલમાં આપણે ભગવાનનું નામ લઈએ, અથવા તો જે કંઈ પણ કામ કરીએ છીએ એના સેન્ટરમાં કૃષ્ણજીને રાખી, કૃષ્ણજીનો વિચાર કરી, ઠાકોરજીનો વિચાર કરીને આપણે એ કામ કરીએ તો સતત યુક્તા નામ થવાની પ્રેક્ટિસ પડશે ધીમે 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 ધીમે, બરાબર છે. અને તો આપણને અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ થશે. આપણને જ્યારે આપણે શરીર છોડીશું તો આપણને ઠાકોરજી એ સમય યાદ રહેશે. કારણ કે અત્યારે સતત યુક્તા નામ કરેલું હશે ને તો અંતકાલે ચ મામ એવ ઈઝી થશે, બરાબર. ધ્રુવ મહારાજ છે જો તપ કરે છે, છેલ્લા આપણે વાત થઈ હતી કે એવું ઘોર તપ કરે છે કે ઇન્દ્રાસન ડગમગે છે. બ્રહ્માજી આગળ જાય છે, બ્રહ્માજી કઈક કરો, આ બધું શું છે? પછી જાય છે ઠાકોરજી, કૃષ્ણજી જાય છે, બરાબર, વિષ્ણુજી જાય છે, અને ધ્રુવ મહારાજ જે છે, બરાબર, એ જોઈ અને કહેવાય કે એને કહેવાય કે બોલી જ નથી શકતા, કઈ મતિ કામ નથી કરતી, કારણ કે સામે ભગવાન, બરાબર, બધું ભૂલાઈ જાય. એકચ્યુઅલી શેના માટે તપ કરતા હતા એ ભૂલાઈ જાય છે. તપ શેના માટે? કઈ નહીં, ભગવાન સામે આવી ગયા પછી ભગવાન છે એને પ્રેમથી શંખ અડાડે છે એના ઉપર, બરાબર, શંખ અડાડે છે, તરત જ ધ્રુવ મહારાજની વાચા ફૂટે છે, સુંદર મજાની સ્તુતિ કરે છે. શું કામ? ભગવાન કહે છે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપું છું, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે માળા કરો, એકાદશી કરો, બરાબર, 16 ના થાય તો 4 કરો, 4 ના થાય તો 1 માળા કરો, બરાબર, ઠાકોરજીને ભોગ લગાવો. ફૂલ પ્લેટ ભોગ ના લગાવી શકો તો માખણ મિશ્રી, બરાબર, થોડું ડ્રાયફ્રૂટ, બરાબર, એ ના હોય તો થોડું પાણી અને તુલસી દળ ધરાવો તો સંબંધ થશે આપણો. ભગવાન કહે છે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપીશ. અને પછી ભગવદ્ ગીતા વાંચો, બરાબર, સમજાઈ જશે, બહુ ઇઝીલી સમજાઈ જશે ભગવદ્ ગીતા. અને ભગવદ્ ગીતા વાંચવા માટે સેવાની જરૂર પડે, સેવા વગર ભગવદ્ ગીતા વાંચવું અઘરી છે, સમજાવી અઘરી છે. દેવી દેવતા કાકા કાકી જેવા છે, અહીંયા એક એનાલોજી આપે છે, અને પહેલા આપણે જોઈ લીધું કે દેવી દેવતાઓ છે એ કહેવાય કે સ્વતંત્ર નથી, બરાબર. ભગવાન થ્રુ, ભગવાન એના હૃદયમાં પણ બેઠા છે, જેમ આપણા હૃદયમાં છે એમના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા છે. એટલે આપણી બધી ઈચ્છાઓ એમના માધ્યમ દ્વારા પૂર્ણ કરતા હોય છે ઘણી વાર. પણ ઘણી વખત દેવી દેવતાઓ પણ એવું કરે કે જે તમારી ભૌતિક કામનાઓ છે જલ્દી પૂર્ણ કરે, બરાબર. એટલે મોસ્ટલી સકામ કર્મોના ફળ દેવી દેવતાઓ જલ્દી આપે છે. ભગવાન આપણને ચોથા અધ્યાયમાં જ આ વસ્તુ સમજાવી દીધી. પણ ભક્તિ છે ને એ ભગવાન કહેવાય ને થોડા સદગુણો જોવે, બધું જોવે, ખરેખર ટકી શકે એમ છે કે નહીં, પછી આપણને ભક્તિ મળે. તે સમયવા અનુકંપાર્થ 8, 9, 10 ને હવે 11. હવે આપણને જે કઈ આપણને મળતું હોય, ભક્તિ મળતી હોય તો એ આપણને કઈ રીતના મળે? તો ભગવાન કે અનુકંપાર્થ, કે ભક્તો ઉપર વિશેષ હું કૃપા કરવા માટે એમના હૃદયમાં નિવાસ કરનારું હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરીશ. કઈ રીતના આપણને જ્ઞાન મળશે? ભગવાન આપણા હૃદયમાં બેઠા છે. બીજું
ભગવાનની કૃપા થશે ને તો એ પોતે જ કહે છે અનુકંપાર્થ. એવું નથી કે ભાઈ બહુ મોટા સંસ્કૃતના જ્ઞાની થઈ જાય, 12-15 વર્ષ આપણે ભણી લઈએ અને આપને જ્ઞાન મળી જશે, નહીં. અનુકંપાર્થ. બરાબર. એટલે હું તમને વારંવાર કહું છું કે આપણી આ બોલવાની, આ સાંભળવાની અને સમજવાની કોઈ લાયકાત નથી, કોઈ યોગ્યતા નથી આપણામાં. કૃષ્ણજીને આપણા ઉપર અનુકંપા થાય, એમના ભક્તોની આપણા ઉપર કૃપા થાય, શ્રીલ પ્રભુપાદ જે પ્રભુપાદજીની આપણા ઉપર કૃપા થાય ને તો જ આપણે આ વસ્તુ સમજી શકીએ. અંધકાર, ભગવાન કે છે અંધકારને દૂર કરો. ઘણા બધા કે અંધકાર ક્યાં છે અત્યારે? બધું તો વંચાય છે, બધું તો દેખાય છે, અંધકાર ક્યાં છે? આ અજ્ઞાનનો અંધકારની ભગવાન વાત કરે છે. તો ભગવાન કે હું આવું છું, હું ચાર્જિંગ લાઈટ લઈને આવું છું અને તમારો જે અંધકાર છે એ હું દૂર કરું છું. બરાબર. બાજુમાં જો પરીક્ષિત મહારાજ છે તો ભગવાન આવે છે, સુખદેવજીને મોકલે છે, અંધકાર દૂર કરે છે. બરાબર. દેવહૂતિ માતાજી છે, એમને ખૂબ કહેવાય કે જાણવાની જિજ્ઞાસા હોય, ભગવાન કે કઈ વાંધો નહીં, હું આવું છું. કપિલ મહારાજ તરીકે આવે છે. બરાબર. ભગવાન કપિલ આવે છે અને ચાર્જિંગ લાઈટ લઈને આવે છે અને એમના હૃદયમાં કહેવાય પ્રકાશ ફેલાવે છે. બરાબર. એટલે આપણે આપણી જે મહેનત ઉપર એટલો બધો ઘમંડ નહીં કરવાનો, એટલો કે ભાઈ હું તો રોજ 16 માળા કરું છું, મને કેમ ગોલોક ના મળે. મળવું જ જોઈએ. નહીં, અનુકંપા વગર નહીં મળે. એના માટે ભગવાનની કૃપા જોઈએ. બરાબર. એટલે આપણી પાત્રતા હોય કે ના હોય, પણ દયા હંમેશા, ભગવાનની દયા માટે હંમેશા યાચના કરવાની, હંમેશા યાચના કરવાની. ભગવાન તમારી દયા અમારા ઉપર રાખે. આપણે એમ કે નહીં હું તો રોજ 16 માળા કરું છું, રોજ મંગળા આરતી કરું છું. નહીં, અનુકંપા વગર શક્ય નથી, દયા વગર શક્ય નથી. બરાબર. એટલે તમે બધા ભોગ ધરાવો, જપ કરો. બરાબર. તો અર્જુને કહ્યું આ પૂર્ણ પુરુષોત્તમ પરમ, બરાબર, આપ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો આપ, સનાતન દિવ્ય આદિ પુરુષ, અજન્મા મહાનતમ છો. નારદ દેવલ તથા વ્યાસ જેવા ઋષિઓ આપના વિશે આ જ્ઞાનનું સમર્થન કરે છે અને હું સ્વયં, બરાબર, તે જ કહી રહ્યો છું. હવે અર્જુનજી અહીંયા કહે છે કે મને તો ખબર જ છે કે તમે પૂર્ણ પુરુષોત્તમ છો. અત્યાર સુધીના જે કઈ પ્રશ્નો હતા બધા પ્રશ્નો આપણા માટે હતા. અર્જુનજીને ખબર છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, પરમ ધામ છે, પરમ પવિત્ર છે. બરાબર. અહીંયા લખ્યું છે પરમ બ્રહ્મ. બ્રહ્મ એટલે કોઈ પણ જે દિવ્ય વસ્તુ હોય એને બ્રહ્મ કહેવાય. બ્રહ્મ એટલે આત્મા પણ થાય, બીજી બધી દિવ્ય વસ્તુઓ પણ થાય, બ્રહ્મ. અને પરમ બ્રહ્મ એટલે ભગવાન, બીજું કોઈ નહીં. પરમ બ્રહ્મ એટલે ભગવાન, યાદ રાખવાનું. બ્રહ્મના ઘણા બધા અર્થ થાય, પરમ બ્રહ્મનો એક જ અર્થ થાય, ભગવાન કૃષ્ણ. બરાબર. પવિત્ર છે ભગવાન. કેવા છે? પરમ પવિત્ર. આપણામાં ઘણી બધી અશુદ્ધિઓ હોય પણ ભગવાન સાથે જોડાઈને પવિત્રતા ઓટોમેટિક આવે. આપણે ઉદાહરણ જોયું હતું કે સ્ટીલની રેલિંગ હોય એ ભગવાનની સેવામાં લાગી જાય મંદિરમાં, તમે તરત ત્યાં જઈને હાથ અડાડીને તો પગે લાગો છો. માર્બલ છે, માર્બલ ભગવાનની સેવામાં લાગી જાય તરત તમે એના ઉપર દંડવત કરો છો માર્બલ ઉપર. કોપરની ઓલું દિવેટિયું હોય, દિવેલિયું, તમે એને અડીને કહેવાય કે માથે ચડાવો છો. શું કામ? એ બધા ભગવાનની સેવામાં લાગી ગયા. તો જે જે ભગવાનની સેવામાં લાગે છે એ બધા પવિત્ર થઈ જાય, એ બધા દિવ્ય થઈ જાય. જયા પતાકા સ્વામીજી મહારાજ બહુ ક્લિયરલી કહે કે ભાઈ પ્યોર થવાની તમે રાહ ના જોવો. તમે એવું વિચારશો કે હું એકદમ પવિત્ર થઈ જાઉં અને પછી હું સેવા કરીશ. નહીં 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 નહીં, એ શક્ય જ નથી. તમે સેવામાં લાગો તો તમે પવિત્ર થઈ જશો. કારણ કે ભગવાન છે સૂર્ય જેવા છે, ભગવાન સૂર્ય સમાન છે. નજીક જાશો એટલે પવિત્ર થઈ જશો. બરાબર. પછી શું કે છે? પુરુષમ. ભગવાન છે પુરુષ છે. અહીં કે છે ક્લિયરલી ભગવાન પુરુષ છે. તો આપણે બધા અભિમાન કરવાનું કે નહીં હું પુરુષ છું. નહીં, પુરુષ એટલે ભોગતા. બરાબર. આપણે જોયું ને ભોગતારમ યજ્ઞ તપસ્યા, તો ભગવાન છે એ ભોગતા છે, બીજું કોઈ ભોગતા નથી. આપણે મીરાબાઈ વાળી જે કથા છે એ યાદ રાખવાની કે આ જે જગતની અંદર ભૌતિક હોય કે આધ્યાત્મિક, પુરુષ ખાલી કે કૃષ્ણ એક જ છે, બીજું કોઈ નહીં. તું કૃષ્ણ સિવાય કોઈને પુરુષ માનતી નથી. બરાબર. શાશ્વત છે, ઇટરનલ છે, દિવ્ય છે. ભગવાન કેવા છે? દિવ્ય છે. બરાબર. એમનું ભૌતિક શરીર નથી, આપણું પંચ ભૌતિક છે, ભગવાનનું શરીર દિવ્ય છે. ભગવાન છે વિભુ છે અને આપણે અણુ છીએ. બરાબર. અને અર્જુનજી છેલ્લે રેફરન્સ પણ આપે છે કે ભાઈ નારદ, દેવલ, વ્યાસ જેવા મહાન ઋષિઓ છે ને એ પણ આ બધું મને કહે છે, એનું તું સમર્થન કરે છે. ઘણા બધાને એમ થાય કે અર્જુન તો ભગવાનનો મિત્ર હતો એટલે તો ચાપલુસી કરે અને એ લખે પરમ ધામ, પરમ પવિત્ર. બરાબર. નહીં, નારદ, વ્યાસ આવા જે મહાન મહાન ઋષિઓ છે ને ભગવાન, એ પણ આ વસ્તુનું સમર્થન કરે છે. બરાબર. આ ચેપ્ટર થોડુંક લાંબુ ચાલી જવાનું મને એવું લાગે છે આજે. હું ટ્રાય કરું છું સમય મર્યાદામાં પૂર્ણ થાય. એ કૃષ્ણ આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વ સાચું માનીને હું સ્વીકારું છું.
ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન જે કહે છે ખુલ્લા દિલથી આપણે બધું સ્વીકારવું જોઈએ, બધું આપણે સ્વીકારી લેવું જોઈએ. નહીં તમે ભગવાન કીધું શબ્દ સ મને વિશ્વાસ છે, પણ આપણે તો કેવું છે નહીં ભગવાન મને અમુક શ્લોક બરાબર છે, મને ગમે છે અથવા મારા મત મુજબ છે, પણ અમુક વસ્તુ છે ને ભગવાન એ મને ફિટ નથી બેસતી, મને એમાં ડાઉટ છે. આપણું બધાનું જ્ઞાન આવું છે. ત્યારે અર્જુનજી શું કે છે, તમે જે કહો છો ને ભગવાન સર્વ સાચું મુનિને હું સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા માટે સમર્થ છે. આપણે જાણી લીધું શું કામ સમર્થ નથી? કારણ કે ભગવાન આદિ છે, એટલે એને કોઈ જાણવા માટે સમર્થ નથી. 10 વાર ભગવદ ગીતા વાંચો, તમે વારંવાર વાંચો, જ્યાં સુધી તમને એના એક એક શ્લોકના એક એક શબ્દ ઉપર 100% ટ્રસ્ટ ના આવે ને ત્યાં સુધી હજી આપણે કહેવાય ને કે દાસની કેટેગરીમાં નથી આવતા. ભક્ત શબ્દ બહુ ઊંચો છે, ભક્તનું ક્વોલિફિકેશન ખૂબ ઊંચું છે, ખૂબ, પણ આપણે ખાલી દાસની કેટેગરીમાં આવી જાય ને, સેવકની કેટેગરીમાં, તોય ઘણું છે. બરાબર, શબ્દ સ આપણને વિશ્વાસ હોવો જોઈએ. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. બરાબર, ભગવાન કહે છે આગળ પણ કે હું મારી યોગ માયાથી સમાવૃત છું, અને તમે બધા કહેવાય કે જે પ્રકૃતિના 3 ગુણોથી મોહિત થયેલા છો, એટલે તમે મને તમને પૂર્ણપણે નથી જાણતા, પણ ભક્તો છે એ ધીમે જાણી શકે છે. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું, કેવી રીતે આપને જાણી શકું. પુરુષોત્તમ, આપનું સ્મરણ કયા કયા રૂપમાં કરવામાં આવે છે? હરે કૃષ્ણ છે કે બરાબર આવે છે? હરે કૃષ્ણ. ડોક્ટર કટ ધર્મિષ્ઠા થાય છે માતાજી voice voice બરાબર કપાઈ આવે છે? જિજ્ઞેશ દરબારજી બ્રેક થાય છે વચ્ચે. હરે હવે ક્લિયર કૃષ્ણ, તો હરે પેલા કટ કૃષ્ણ. થયું. ઓકે ઓકે ઓકે. તો હે કૃષ્ણ પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? અર્જુનજી પૂછે છે આપણા માટે કે ભાઈ તમારું સતત ચિંતન હું કઈ રીતના કરી શકું ભગવાન? બરાબર, કયા કયા રૂપોમાં તમારું સ્મરણ કરું? હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. શું કામ ફરીથી કહે છે? કારણ કે 7મા અધ્યાયમાં ભગવાને એની શક્તિનું વર્ણન કરી દીધું કે ભાઈ પરાશક્તિ, અપરાશક્તિ આ બંનેની અંદર બધું આવી ગયું. બરાબર, આપણે 8 તત્વો જોઈ લીધા અને જીવ જોઈ લીધું. ભગવાને કહી દીધું એક મારી ચડિયાતી શક્તિ છે અને એક મારી નિકૃષ્ટ શક્તિ છે. આમાં બધું આ જે ભૌતિક જગતનું તો ઓલમોસ્ટ બધું આવી ગયું. બરાબર, અને ભગવાને ત્યાં પણ આપણને કહી દીધું 7મા અધ્યાયમાં કે ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત હોય, બધાનું ઉત્પત્તિ કરતા હું છું, ઉદ્ગમ સ્થાન હું છું. પણ હવે અર્જુન એમ કહે છે કે તમારું ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો ને. હું આપના વિશે સાંભળવામાં ક્યારેય તૃપ્ત નથી થતો, કેમ કે હું જેમ આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દોરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. આ ભક્તની ક્વોલિફિકેશન છે, ભક્તના ગુણો છે કે કૃષ્ણ વિશે જેમ જેમ સાંભળે એમ એમ એનું આસ્વાદન વધતું હોય. બરાબર, વધતું જવું જોઈએ. બરાબર, તો ભગવાનની વિભૂતિને આપણે જોઈએ તો તરત આપણે ભગવાન યાદ આવવા જોઈએ. E = mc² જોઈએ તો આપણે કોણ યાદ આવે? હરે કૃષ્ણ. આ જે સૂત્ર છે આપણે બધા ભણી ગયા છીએ. E = mc આઇન્સ્ટાઈન. આપણે તરત આઇન્સ્ટાઈન યાદ આવે. આઇન્સ્ટાઈન નો ભલે ક્યાંય ફોટો પણ નથી આમાં, છતાં આપણને આઇન્સ્ટાઈન કેમ યાદ આવે? બરાબર, તો ભગવાનની વિભૂતિઓ આપણે ભગવાન કે એટલે હવે આપણે ભગવાનને જે યાદ કરવા, સાંભળવા ઈઝી પડે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે છે હવે કે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવું છું. કારણ કે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. હું તને મારા સંપૂર્ણ ઐશ્વર્યનું વર્ણન કરવા બેસું તો અનંત જન્મો લાગશે તારે અર્જુન, એટલા મારા ઐશ્વર્ય છે. પણ હું તને થોડુંક ટ્રેલર આપું છું. બરાબર, થોડુંક ટ્રેલર આપું છું કે તું થોડું જાણી લે. બરાબર, બેકગ્રાઉન્ડમાં વોઇસ આવે છે. ઓકે, તો અર્જુનને કહે છે ભગવાન કે હું તને જે મુખ્ય વૈભવ છે ને એનું વર્ણન હું તને કરું છું. તમારી સામે સ્લાઇડ છે. હવે એમાં ભગવાનનું જે મુખ્ય ઐશ્વર્ય છે ને એ ભગવાન આમાં કહે છે. રીડ કરી શકાય છે ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, વાંચો. યસ પ્રભુજી. ઓકે ઓકે. તો ભગવાન કહે છે કે સૂર્યનો પ્રકાશ હું છું, પવનદેવ હું છું. બરાબર, બધા તારાઓમાં ચંદ્ર હું છું, વેદોની અંદર સામવેદ હું છું. બેકગ્રાઉન્ડ વોઇસ આવે છે મને. કોનું માઇક ચાલુ છે? પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ. થેન્ક યુ. હરે કૃષ્ણ. તો દેવતાઓમાં ઇન્દ્ર
હું છું. રુદ્રોની અંદર ભગવાન શિવ પણ હું છું, પણ કે છે અહીંયા પણ કે છે શિવ હું છું. યક્ષો અને રાક્ષસોની અંદર કુબેર હું છું, પૂર્વજોમાં બૃહસ્પતિ હું છું, સેનાપતિઓમાં સ્કંદ હું છું, પાણીના જે સ્ત્રોત છે, જળનો જે સ્ત્રોત છે એમાં મહાસાગર હું છું, ઋષિઓમાં ભૃગુ હું છું, સ્પંદનોની અંદર ઓમકાર હું છું. દરેક વેદ મંત્રો ઓમ થી ચાલુ થાય. ભગવાન કે ઓમ હું છું, બરાબર. હિમાલય હું છું, પવિત્ર અંજીર વૃક્ષોની અંદર હું છું, ઋષિઓમાં દેવતાઓના જે ઋષિ છે નારદ હું છું, દેવતાઓના જે ગાયક છે ચિત્રરથા હું છું, સંપૂર્ણ હસ્તીઓ એટલે કે સિદ્ધ ની અંદર કપિલ હું છું. ભગવાન કે છે કપિલ હું છું, બરાબર. ઓકે, પછી યસ, ઘોડાઓની અંદર ઉચ્ચિશ્રવા ઘોડા જે સ્વર્ગમાં જોવા મળે, ઘોડા હું છું. પ્રભુતાથી જે હલતો હોય એવો એરાવત હું છું, પુરુષોની અંદર રાજા હું છું, શસ્ત્રોની અંદર વજ્ર હું છું. ભગવાન કે ગાયોની અંદર સુરભી ગાય હું છું, કામદેવ હું છું, વાસુકી નાગ હું છું, અનંત નાગ હું છું, વરુણ હું છું. અર્યમાં વિદાય લેનારા જે પૂર્વજો હોય, બરાબર, આપણા જે કઈ પૂર્વજો હોય, પિતૃલોકના જે અધિષ્ઠાતા દેવ છે અર્યમાં છે. જ્યારે યમરાજજી છે એ વિદુર બની અને ભગવાનની લીલામાં આવે છે વિદુર બનીને, તો સ્વર્ગલોક યમલોક કોણ સંભાળે છે? અર્યમાં સંભાળે છે. એટલે વિદાય લેનારા જે પૂર્વજો છે, પિતૃઓના જે અધિષ્ઠાતા જે દેવ છે અર્યમાં, એ હું છું. યમ હું છું, કાયદાના વિતરકોની ભગવાન કે યમ પણ હું છું, ધ્યાન રાખવાનું. પ્રહલાદ મહારાજ રાક્ષસોની અંદર પ્રહલાદ ભગવાન કે માછલીઓમાં શાર્ક હું છું, વહેતી નદીઓમાં ગંગા હું છું, રચનાઓની અંદર શરૂઆત આદિ અને મધ્ય બધું હું છું. આત્માનું આધ્યાત્મિક વિજ્ઞાન, જ્ઞાનની અંદર આધ્યાત્મિક વિજ્ઞાન જે સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે, ભગવાન કે જ્ઞાન હું છું. અક્ષરની અંદર હું ઓમ છું, બરાબર, અને બ્રહ્મા હું છું, સર્જકોની અંદર બ્રહ્મા હું છું. આ ભગવાન એના ઐશ્વર્ય એમની વિભૂતિઓનું વર્ણન કરે છે કે મહિલાઓની અંદર જે ક્વોલિફિકેશન જે ક્વોલિટીઓ છે, ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી, ધીરજ, ભગવાન કે હું છું. મંત્રોની અંદર ગાયત્રી હું છું, બરાબર. ઘણા બધા એમ કે ગાયત્રી મંત્ર, તો ભગવાન કે ગાયત્રી હું છું, બરાબર. પછી માર્ગસર એટલે કે માક્ષર મહિનાઓની અંદર ભગવાન કે માક્ષર મહિનો હું છું. છેતરપિંડોની અંદર જુગાર હું છું, બરાબર. ઘણા એમ કે હું ભગવાનને છેતરી લઉં નહીં. દ્યુતમ છલયતાસ્મી, છેતરવામાં હું તમારો બાપ છું, ભગવાન કે છે ક્લિયરલી, બરાબર. એટલે એને ચીટ કરવાની કોશિશ નહીં કરવાની, છેતરવાની કોશિશ નહીં કરવાની ક્યારે. ભવ્યની અંદર વૈભવ હું છું, વિજય અને સાહસ હું છું, શક્તિ હું છું, અને ઋષિના વંશજો વાસુદેવ હું જ છું. પાંડવોની અંદર અર્જુન હું છું, ભગવાન કે ઋષિઓમાં વ્યાસ હું છું, શિક્ષાનો સળિયો હું છું, નૈતિકતા હું છું, અને મૌન હું છું. રહસ્યોની અંદર ક્યાંક, બરાબર, કોઈ એમ કે હું રહસ્ય રાખી શકું છું, બરાબર, તો કે એ હું છું. ડાહ્યો, કોઈ એમ કે હું બહુ ડાયો છું, તે શાણપણ છે, ભગવાન કેવું છું, બરાબર. શંકર હું છું, રુદ્રાણામ શંકરસ્મી, બરાબર. 23મા શ્લોકમાં કે છે કે રુદ્રાણામ શંકર ચાસ્મી હું છું. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, 25મા શ્લોકમાં ભગવાન કે છે કે યજ્ઞોની અંદર જપ યજ્ઞ, જે જપ યજ્ઞ આપણે રોજ કરીએ છીએ ને જપ, ભગવાન કે હું છું, બરાબર. અને બધાનો પિતા પણ હું છું. યચ્છામિ સર્વભૂતાનામ બીજતદ અહમ અર્જુન, અર્જુન હું બધાનું બીજ હું છું, બરાબર. આ બધા પિક્સ છે, આની અંદર એ બધા છે. આપણે જેટલા ભગવાનના ઐશ્વર્ય જોઈએ ને બધા છે. જો શંકરજી છે, ઉચ્ચિશ્રવા ઘોડો છે, બ્રહ્માજી છે, બરાબર, બધાની અંદર છે. નારદજી છે, વેદવ્યાસજી છે, પ્રહલાદજી છે, શાર્ક છે, સાપ છે, અનંતનાગ છે, શેષનાગ છે, બરાબર, એરાવત હાથી છે, બધા છે ભગવાનના ઐશ્વર્ય છે. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. હમણાં આપણે કીધું ને ભગવાન આપણા પિતાજી છે, તો ભગવાન અહીં ફરીથી કહે છે કે બીજ હું છું. સ્થાવર કે જંગમ એવું કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. કોઈ પણ ની કહેવાય કે એવી વિસાત નથી કે મારા વગર કોઈ અસ્તિત્વ ધરાવી શકે. દેવો હોય કે દાનવો હોય કે જીવ હોય કે મેટર હોય કે ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, ભગવાન કે મારા વગર કોઈ અસ્તિત્વ ધરાવી શકે નહીં. હે વીર પરમ તપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું છે તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે, કોઈ અંત નથી. ભગવાન કે ખાલી આ તો હું તને કહેવાય ને નાનું એવું ટ્રેલર આપું છું કે તે બહુ રિક્વેસ્ટ કરી છે, તો ભાઈ ચાલ હું તને થોડું કહી દઉં છું.
બરાબર, તું પૂછે છો, મને ખબર છે બીજા માટે તું પૂછે છો, તો હું તને થોડું ટેલર આપી દઉં છું નાનું એવું, બરાબર. તો તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. ખાલી સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે, બરાબર. ભગવાનને કોઈ મહેનત નથી કરવી પડતી. આપણે એમ થાય કે આટલું બધું કરવું માટે ભગવાનને મહેનત કરવી પડે? નહીં. અહીં બાજુમાં સુંદર મજાનો ફોટો છે, કૃષ્ણજી છે એ કહેવાય કે પીપળાના પાન ઉપર એનો પોતાનો અંગૂઠો ચૂસે છે. શું કામ અંગૂઠો ચૂસે છે? એને એમ થાય છે કે આ બધા દેવી દેવતાઓ, ઋષિઓ એ બધા મારા ચરણ, જે મારો અંગૂઠાનું ધ્યાન કરે છે, બરાબર. લાઈને આમાં કેવો ટેસ્ટ છે, જોવા તો દે, આ બધા શેનું ધ્યાન કરે છે, અંગૂઠો ચૂસે છે કૃષ્ણજી. આના ઉપરથી એક સુંદર ભજન છે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. એ ભજન આના ઉપર, એમાં શબ્દો આવે છે પછી, બરાબર. તો ભગવાનનું ઐશ્વર્ય એવું છે, ભગવાનના દર્શન કરવાની એક રીત છે. તમે જ્યારે પણ મંદિરમાં જાઓ તો ડાયરેક્ટ ભગવાનની સામે નહીં જોવાનું, બરાબર. ભગવાનના ઐશ્વર્ય, ભગવાનનું જે દર્શન કરવાની એક રીત છે, હંમેશા ભગવાનના અંગૂઠાથી દર્શન કરવાની શરૂઆત કરવાની. પહેલું ધ્યાન તમારું પડવું જોઈએ એના પગના અંગૂઠામાં, ચરણમાં, ત્યાંથી ઉપર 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 જઈને પછી ભગવાનના મુખનું દર્શન કરવાનું. આ એક એની રીત છે. ઋષિઓ આપણને આ શીખડાવે છે, દેવો આપણને શીખડાવે. ભગવાનનું દર્શન કેમ કરવું? ભગવાનના ચરણ જોવાના, પહેલા સમર્પિત આપણે થવાનું, સીધું આમ નહીં, સામે નહીં, પહેલા ચરણ જોવાના, ત્યાંથી ઉપર જતા જતા દર્શન કરવાના. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની તારે શું જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. સમગ્ર બ્રહ્માંડ એક અંશ. આપણને એમ થાય કે ભગવાનને ખૂબ મહેનત કરવી પડે. આપણે નાની એવી ફેક્ટરી ચલાવતા હોય તો આપણને કેટલો ઘમંડ હોય, હું તો ભાઈ બહુ બિઝી છું, મારી પાસે સમય જ નથી. મારે એક નાનું એવું ક્લિનિક હોય, નાનું એવું હોસ્પિટલ હોય, હું તો બહુ બિઝી હોઉં ભાઈ, મેં બહુ મોટું સર્જન કરી દીધું છે મારી હોસ્પિટલ, હું બહુ બિઝી છું, ખૂબ મહેનત કરવી પડે છે. પણ ભગવાન કે નહીં, મને કોઈ મહેનત નથી પડતી. ખાલી એક મારો નાનો એવો અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. મહાવિષ્ણુ, મહાવિષ્ણુ ભગવાન કે મારો નાનો વિસ્તાર કરી દઉં ને, મહાવિષ્ણુ, બરાબર, બધાને ધારણ કરી લેશે. મહત્તત્વ એમાંથી ઉત્પન્ન કરી અને એની અંદર બધું આવી જશે. ખાલી મહાવિષ્ણુ છે, આખું ભૌતિક જગત એમાં કે સમાઈ જાય ને એમાંથી બહાર નીકળે ને બધું ખ્યાલ રાખે કે મારે કઈ મહેનત કરવાની જરૂર નથી. બહુ મોટા મોટા બિઝનેસમેન હોય, મોટા મોટા વેપારી હોય, એનો બિઝનેસ ચાલતો હોય, બરાબર, ખાલી ફોન ઉપર ચાલતો, એને મહેનત નહીં કરવા કે મહેનત કરવાની જરૂર ના પડે. એની નીચે બધા મેનેજરો બધા કામ કરતા હોય. ભગવાન કે આપણે કઈ કામ કરવાની જરૂર નથી, બરાબર છે. હું તો ખાલી મારા અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને ધારણ કરું છું. તો આ રીતના આખા ચેપ્ટરની અંદર આપણે જે આપણે જોયું, ભગવાનની જે વિભૂતિઓ જોઈ, જ્યારે જ્યારે આ વિભૂતિઓ આપણી સામે આવે તો આપણે કૃષ્ણ યાદ આવવા જોઈએ. કારણ કે આ ભગવાનનું સ્મરણ કરવાની પદ્ધતિ છે. અર્જુનજી આપણા માટે પૂછે છે કે ભગવાન તમે કીધું કે ભાઈ સતત તમારું મનન કરવાનું, સતત તમારું ચિંતન કરવાનું. 6થા અધ્યાયના એન્ડમાં તમે કહો છો કે જે મને ભક્તિપૂર્વક ભજે છે મને ખૂબ પ્રિય છે, બરાબર, પણ ભગવાન મન નથી લાગતું, બરાબર, મન ખૂબ ચંચળ છે, ખૂબ ચંચળ છે. તો તમારી થોડીક વિભૂતિઓ અમને કહો ને ભગવાન, તો અમે યાદ કરી શકીએ. કે હું બહાર નીકળું અને હું સૂર્ય જોઉં તો તરત મને યાદ આવે કે નહીં મારા કૃષ્ણજી, બરાબર. હું જાઉં અને મને નદી, બરાબર, પાણીનો સ્ત્રોત, બરાબર, આગળ પણ આપણે જોયું કે ભાઈ ભગવાન કહે છે કે ભાઈ પાણીની અંદર સ્વાદ હું છું, બરાબર, 7મા ચેપ્ટરમાં આપણે જોયું. તો આ રીતના તમે મંદિરની બહાર નીકળો તો પણ ભગવાન તમને યાદ આવે. શિવજીના મંદિરમાં જાઓ, શિવજીના તમે દર્શન કરો, તમને તરત યાદ આવે, બરાબર, કે રુદ્રોની અંદર ભગવાન શિવ સાક્ષાત શ્રી કૃષ્ણ સ્વયં છે. તો શિવજીને પ્રાર્થના કરીએ, બરાબર, દંડવત પ્રણામ કરીએ શિવજીને, એનાથી મોટા વૈષ્ણવ કોઈ નથી. અને એમની પાસે માંગવું જોઈએ કે જેવી રીતના તમારું મન સદાય શ્રી રામની કથામાં, શ્રી કૃષ્ણની કથામાં લાગેલું છે ને, એવું મારું મનને તમે ભગવાન શિવ તમે સ્થિર કરો. તો જ્યારે જ્યારે આ બધાના આપણે દર્શન કરીએ, બરાબર, આ બધી વિભૂતિઓના દર્શન કરીએ તો આપણે ભગવાન યાદ આવવા જોઈએ અને એનું સતત આપણે સ્મરણ થવું જોઈએ. તો અને તો જ અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ થશે. અંતકાલે જો આપણે ભગવાનને યાદ કરીશું, બરાબર, અને આવું બધું કરીશું ને તો ભગવાન આપણને હેલ્પ કરશે. અંતકાલે ચ મામેવ ઓટોમેટિક થશે. બાકી એ સમયે ખૂબ અઘરો સમય હોય કે ગળું કપથી ભરાઈ ગયું હોય, અથવા તો 2-4 કહેવાય મોટી મોટી નળીઓ ગળામાં નાખી દીધી હોય, 1-2 નળીઓ નાકમાં હોય, બરાબર, અને આપણા પ્રાણ જતા હોય, ભગવાન કેમ યાદ આવે? પણ એ સમયે પણ ભગવાન આપણને યાદ કરાવવા આવે
જો આપણે સતતમ કીર્તનમ કરેલું હોય, પ્રીતિપૂર્વકમ આપણે ભજેલા હોય ભગવાનને, તો ભગવાન કે હું આવું છું યાદ કરાવવા. દદામી બુદ્ધિ યોગમ, હું એવો બુદ્ધિ યોગ આપીશ કે તું મારા ધામને પ્રાપ્ત કરીશ. બરાબર? તો બિલકુલ ચિંતા નહીં કરવાની, બિલકુલ, પણ ભગવાનની ભક્તિ કરવાની. આ સાથે અહીં ચેપ્ટરને હું વિરામ આપું છું, પૂર્ણ થાય છે. તમારો બધાને મેં 10 મિનિટ વધારે લીધી છે, હું ક્ષમા ચાહું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. હરે તમે બધાએ મને કૃષ્ણ. શાંતિપૂર્વક સાંભળ્યું. એક માળા કરી લઈએ બધા સાથે મળીને. આપણે કીધું